થેન્ક યુ દિશા માતાજી ઇમ્પ્રોમ્પ્ટુ જપા કરવા માટે. જસ્ટ અ મોમેન્ટ, આઈ ડોન્ટ નો. हेलो, हरे कृष्ण. हरे कृष्ण. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण. हरे कृष्ण तेजस प्रभु. हरे कृष्ण जल्पा माता जी. हरे कृष्ण जय श्री. हरे कृष्ण. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण माता जी. हरे कृष्ण जल्पा माता जी. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण सीमा माता जी. हरे कृष्ण प्रभुजी. दंडवत प्रणाम. दंडवत प्रणाम केवल प्रभु. हरे कृष्ण. કાલે 11 છે અને 11 ઇસ્કોન મંગલુરુનું મોટું ફંક્શન હોય છે સવારે 10 વાગ્યાથી 1 વાગ્યા સુધીમાં. પ્લીઝ મ્યુટ કરો ને. આઈ ડોન્ટ નો. ઘણા બધા ઓડિયો ઓન છે, કાઇન્ડલી મ્યુટ કરો તો વી કેન ટોક. હરે કૃષ્ણ. તો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો 10 થી 1 સુધીમાં ગીતાના 700 શ્લોકોનું પઠન છે. જલ્પા માતાજી આજે ખુશી માતાજી નથી, એમને વેક્સિન લીધી છે, એમને તાવ આવ્યો છે અને તમને મેં કોહોસ્ટ બનાવ્યા છે. તો કાઇન્ડલી અવાજ આવે છે, બહુ બધાના ઓન છે ઓડિયો. ઓકે પ્રભુજી. જો મે બી બધાને તમે મ્યુટ કરી દો અને પછી હું પાછો અનમ્યુટ થઈ જાઉં. હા, હું બધાને મ્યુટ કરી દઉં છું. યસ, થેન્ક યુ. થેન્ક યુ. હરે કૃષ્ણ. તો રોજ દર 11ના દિવસે 10 થી 1 સુધીમાં 700 શ્લોકોનું પઠન થાય છે અને જેને કહેવાય કે બધા જ જે દરેક 18 અધ્યાય 18 અલગ અલગ ભક્તો બોલે છે અને એટલા જેને કહેવાય કે શુદ્ધ ઉચ્ચારોમાં ખૂબ તૈયારી સાથે અને ખૂબ જેને કહેવાય કે શ્રદ્ધા સાથે એ લોકો આ શ્લોકો બોલતા હોય છે. જેની પણ પાસે સમય હોય, સંયોગ હોય, શક્યતા હોય તો જરૂર 10 થી 1માં 11ના દિવસે જોઈન કરવું. એની લિંક હજી આઈ થિંક આ વખતે ગ્રુપમાં નથી આવી, પણ હમણાં પોસ્ટ આપણા સેશન પછી આવી જશે તો તમે ચોક્કસ જોઈન થજો. ગયા વખતે 2 અધ્યાય આપણા ડિવોટીએ લીધા હતા. એક જલ્પા માતાજીએ 7મો અને કુમુદ માતાજીએ 1લો લીધો હતો. આ વખતે પણ 3જો અને 4થો અધ્યાય છે. 3જો અધ્યાય સીમા માતાજી લેવાના છે અને 4થો અધ્યાય જે છે એ જયશ્રી માતાજી લેવાના છે. સો એ લોકો પણ છેલ્લા 4-5 દિવસથી બરાબર જેને કહેવાય કે આવર્તન કરી રહ્યા છે. સો તમને બધાને વિનંતી છે, તમે બધા જરૂર જોઈન કરજો. જલ્પા માતાજી આપણે કીર્તન કરશું કાલની જેમ જ. જે તમે પેલું યુટ્યુબનું મ્યુઝિક લગાવ્યું હતું ને એવી રીતે, ઇફ પોસિબલ. આઈ ડોન્ટ નો વેધર યુ હેવ ઓન વિથ યુ. ઓકે, હું ચાલુ કરું એ પહેલા હું બધાને આવતીકાલની લિંક અહીંયા મોકલી આપું છું ચેટમાં. મારું ઇન્ટરનેટ કનેક્શન થોડું અનસ્ટેબલ છે પ્રભુજી. મારો અવાજ આવે છે બરાબર? આવે છે, થોડુંક ડિસ્ટર્બન્સ છે પણ અવાજ આવે છે. યસ, પણ તમે મોકલી દો ગ્રુપમાં. તો મેં બધાને લિંક મોકલી છે. હા, મેં મોકલી દીધી છે. તો એ બધા અત્યારે તમારે કોપી કરવી હોય તો કરી લેજો, ઇન કેસ વહેલું મોડું થાય લિંક ગ્રુપમાં મુકાય તો. સો આ https:/t.ly/temple આ ખાસ નોટ કરી લેજો, આ જ લિંક છે. યસ, ઓવર ટુ યુ માતાજી. યસ. विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्यादेशिका. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैता गदाधरा श्रीवासादि गौर
Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. આવે છે પ્રભુજી અવાજ? એક મિનિટ, નેટવર્ક સ્વિચ કરી દઉં. હરે કૃષ્ણ. હા, ચાલશે, નહીં વાગે તો માતાજી, કારણ કે આઈ થિંક આજે કંઈક ઇસ્યુ છે, એટલે યુ કેન ડુ ઇટ વિધાઉટ મ્યુઝિક, કારણ કે બંનેનું સાથે એ નથી થતું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. આઈ થિંક એમના નેટવર્કમાં પ્રોબ્લેમ છે, સો એમનું પિક્ચર બી ચોંટી ગયું છે. નો પ્રોબ્લેમ. સો વી વિલ સ્ટાર્ટ. ઓકે. સતત 16મા દિવસે આ ગીતાના વિશ્વવ્યાપી યજ્ઞમાં સામેલ થવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને અભિનંદન કરું છું, કારણ કે એના માટે જે અતિશય ધૈર્ય અને અતિશય ઉત્સાહ અને નિશ્ચય જોઈએ એ તમે બધાએ કેળવ્યો છે. અને આ બધી જે છે, આજના અધ્યાયનું નામ જ દૈવી સંપદા યોગ છે, એટલે કઈ કઈ ડિવાઇન ક્વોલિટીઝ છે. તો આ ત્રણ જે છે એ પણ જેને કહેવાય કે ડિવાઇન ક્વોલિટીઝ કહી શકાય. આપણે કોઈ પણ ફિલ્ડમાં આગળ આવવું હોય, ભક્તિ કે ભૌતિક કોઈ પણ ફિલ્ડમાં, તો આપણે આ સોરી મારું ઇન્ટરનેટ ગયું છે, વાઈફાઈ, એટલે મેં મોબાઈલ થી કનેક્ટ કર્યું, પણ આઈ વોઝ લેટ. મને થોડું નો પ્રોબ્લેમ. તમે સ્ટાર્ટ કરી દીધું? હા હા હા, then we started, કારણ કે મને લાગ્યું કે your connection is lost. હા, યસ, નો પ્રોબ્લેમ માતાજી. ઓકે, હરે થેન્ક કૃષ્ણ. હરે કૃષ્ણ. સો તો 16મા દિવસમાં તમારા બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને આપણે આજે 16મો અધ્યાય જે લેવાનો છે, ખૂબ જેને કહેવાય કે માહિતી સભર અધ્યાય છે અને આપણે જીવનમાં ઉપયોગ લાગે એવો અધ્યાય છે. આમ તો બધા જ અધ્યાય ઉપયોગ લાગે એવા છે, પણ આ ઈઝી રીતે સમજી શકાય એવો અધ્યાય છે, એટલે એના માટે વધારે એ ગણી શકાય. આજે જેમને વિડીયો ઓન સાથે માળા કરી એમનો આભાર પ્રગટ કરી લઉં. કેયુર વાઘેલા પ્રભુ, તેજસ પ્રભુ, લલિત કુમાર વેદ પ્રભુ, નીતિ મહેતા માતાજી, નીલા પરમાર માતાજી, જિગીષા દેસાઈ માતાજી, જયશ્રી દેસાઈ માતાજી, હંસા માતાજી અને ભારતી શાહ માતાજી. આજે ઓછા લોકોએ વિડીયો ઓન સાથે માળા કરી છે, અને દિશા માતાજી તો એનીવે એમને તો મેં કીધું જ છે, તો ફાઇન. સો વિથ ધેટ વી સ્ટાર્ટ ટુડેઝ ચેપ્ટર, અને આપણે સૌથી પ્રથમ મંગલાચરણ કરીશું. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પ્રદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણલલિતા રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે.
વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ઓકે, ગ્રુપમાં લિંક પહોંચી ગઈ છે એટલે થોડું લેટ થયું છે, પણ યસ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. થેન્ક યુ દિશા માતાજી. હંસાબેન માતાજી, થેન્ક યુ ફોર ધ મેસેજ. એકાદશીની લિંક ગ્રુપમાં આવી ગઈ છે એવું જણાવ્યું છે. થેન્ક યુ. ઓકે, આપણે નવો અધ્યાય શરૂઆત કરીએ એ પહેલા પુનરાવર્તન આપણે જોઈએ છે. તો પુનરાવર્તન માટે there is a question કે ક્વેશ્ચન એવો છે કે અધ્યાય 10 નું નામ શું છે? હરે કૃષ્ણ. યુ વિલ હેવ ટુ કંટ્રોલ. જલ્પા માતાજી, નેટવર્ક છે તમારું? આઈ ડોન્ટ નો. કેવું પ્રભુને અનમ્યુટ કર્યા છે? કેવું રાવલ પ્રભુ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વિભૂતિ યોગ પરમેશ્વરનું ઐશ્વર્ય. થેન્ક યુ. હરે કૃષ્ણ. 11મા અધ્યાયનું નામ શું છે? નેક્સ્ટ પર્સન. કેવું પ્રભુ? કેવું વાઘેલા? હરે કૃષ્ણ પ્રભુજી. વિશ્વરૂપ દર્શન યોગ. વિશ્વરૂપ દર્શન યોગ. થેન્ક યુ કેવલ પ્રભુ. વેલકમ પ્રભુજી. યસ. 12મા અધ્યાયનું નામ શું છે? નેક્સ્ટ. વંદના મહેતા માતાજી. ભક્તિ યોગ. હરે કૃષ્ણ. ભક્તિ યોગ. થેન્ક યુ માતાજી. વંદના માતાજી. યસ. 13મા અધ્યાયનું નામ શું છે? તેજસ પ્રભુને અનમ્યુટ કરું પ્રભુજી? હા હા. આદિત્ય પ્રભુને બી હાથ ઉપર કરો. વાંધો નહીં. તેજસ પ્રભુ તમે આન્સર આપો. જ્ઞાન. ફરીથી બોલો, જરા સંભળાયું નહીં. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જ્ઞાન. ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. થેન્ક યુ તેજસ પ્રભુ. 14મા અધ્યાયનું નામ શું છે? જય શ્રી માતાજી. પ્રકૃતિના 3 ગુણ. પ્રકૃતિના 3 ગુણ. થેન્ક યુ જયશ્રી માતાજી. હરે કૃષ્ણ. 15મા અધ્યાયનું નામ શું છે? વિદ્યા પ્રભુ. પુરુષોત્તમ યોગ. પુરુષોત્તમ યોગ. ઓકે થેન્ક યુ. 15મા અધ્યાય સુધીનું આપણું નામ તો આપણા બધાને યાદ છે. ફાઇન. હવે આપણે 16મા અધ્યાય તરફ પ્રગતિ કરીએ. ઇટ ઇઝ ઓલરેડી 9:06, સો વી શુડ સ્ટાર્ટ. ઓકે, આ ચિત્ર કોને કોને યાદ છે? અને આ ચિત્રમાં જે કેરેક્ટર છે, પાત્રો છે, કયા કયા છે? હુ વિલ ટેલ? એટલીસ્ટ યુ શુડ ટેલ 2 મેઇન કેરેક્ટર્સ. 2 મુખ્ય પાત્રોનું નામ આપવાનું છે. ચાલો, જેને જવાબ નથી આપ્યો એવાને મોકો. આદિત્ય પ્રભુ અથવા જયશ્રી માતાજી સિવાય બીજા કોઈ હેન્ડ રેઝ. જવાબ આપવા માંગશે? અબોતી ડિમ્પલ માતાજીએ જવાબ લખ્યો છે કઈ ચેટમાં. એ બોલવામાં રાખીએ આપણે. હા, શિશુપાલ. બરાબર છે. અને એ સિવાય વંદના માતાજી. વંદના માતાજી, તમે ઘટનાનું વર્ણન કરી શકતા હો તો કરો. મને અનમ્યુટ કરે તો? અનમ્યુટ જ છો તમે. હરે કૃષ્ણ. હા. હરે કૃષ્ણ. જ્યારે પાંડવોએ જ્યારે રાસુ યજ્ઞ કર્યો એ વખતે કોનું પ્રથમ પૂજન કરવું એ બાબતે ખૂબ ચર્ચા થઈ અને બધાએ સર્વાનુમતે કહ્યું કે શ્રી કૃષ્ણનું પૂજન પહેલું કરવું જોઈએ. એ વખતે શિશુપાલે ખૂબ જ વિરોધ નોંધાવ્યો અને શ્રી કૃષ્ણ તો એના મામાનો દીકરો થતા હતા, પણ તે છતાં પણ એમને ખૂબ ગાળો બોલ્યો અને ભગવાને એમની માતાને વચન આપેલું, એટલે પોતાના ફોઈને શિશુપાલની માતાને, કે જ્યાં સુધી 100 ગાળ બોલશે ત્યાં સુધી એનો ગુનો માફ કરીશ. શિશુપાલે અઢળક શ્રી કૃષ્ણ ભગવાનને ખૂબ જ બધી ગાળો આપી અને 100 ગાળો પૂરી થઈ
એટલે ભગવાને એમનું સુદર્શન ચક્ર એના ઉપર ફેંક્યું અને શિશુપાલનો વધ થયો. આ એક ઘટના છે, એનું આ Thank you. નિરૂપણ છે. બહુ સરસ માતાજી, તમે એકદમ બધી વિગતો કવર કરી લીધી. જે પણ જરૂરી છે એ બધું જ તમે આવરી લીધું. તો ખૂબ ખૂબ ધન્યવાદ, બહુ સરસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ અદ્ભુત દ્રશ્ય એનું છે. અને કૃષ્ણજી દેખાય છે અને અસુરમાં આપણને સુપાલ પણ દેખાય છે. તો દૈવ અને આસુરી બંને જ છે એમ કહી શકાય. પણ આ જે અધ્યાય છે એમાં એનું નામ છે દૈવી સંપદ વિભાગ યોગ, બરાબર? તો દૈવી સંપદ એટલે સંપદ એટલે જનરલી આપણે શું સમજીએ? સંપત્તિ, રાઈટ? સંપત્તિ માને એક પ્રકારનું ઐશ્વર્ય થયું, ધન કહેવાય, અથવા જેને કહેવાય કે સામર્થ્ય, તો એને કહેવાય. તો એ જ વસ્તુને ગુજરાતીમાં જ્યારે એને ભાષાંતર કરી તો એનું નામ પ્રકૃતિ લેવામાં આવ્યું. પ્રકૃતિ એટલે ગુણો. આમ નોર્મલ પ્રકૃતિની વ્યાખ્યા કરીએ આ અધ્યાયની બહાર, તો પ્રકૃતિ કહીએ તો 3 ગુણો આવે, સત્વ, રજસ ને તમસ. પણ અહીંયા આગળ આપણે દૈવી અને આસુરી સ્વભાવ અથવા દૈવી અને આસુરી પ્રકૃતિ કહીએ તો એનો મતલબ એવો થાય કે દૈવી અને આસુરી ગુણો. અને જે આપણું વૈદિક સાહિત્ય છે, જે વૈદિક સમય છે, એ સમયે વ્યક્તિની સૌથી મોટી સંપત્તિ વ્યક્તિના ગુણોથી ગણવામાં આવતી હતી. કે વ્યક્તિમાં કયા ગુણો છે તો એના ઉપરથી એને આઈડેન્ટિફાય થાય કે આનામાં કઈ સંપત્તિ છે, રાઈટ? તો ગુણોને સંપત્તિ ગણવામાં આવતી હતી. આજનું આપણું સમાજનું લેવલ એટલું બધું આપણે નીચે લઈ આવ્યા છીએ કે આપણે અહીંયા આગળ ગુણોને લાસ્ટ પ્રાયોરિટી આપે. કે વ્યક્તિ પાસે બીજા બધા ઐશ્વર્ય કયા છે, એની પાસે ધન કેટલું છે, એની પાસે શક્તિ કેટલી છે, એની પાસે સૌંદર્ય કેટલું છે, એ બધા ગુણો જોવે. અને પછી ગુણ તો બીજા ગુણો તો જે છે, જે દૈવી ને આસુરી આજે આપણે જોઈશું આ અધ્યાયમાં, એ બધાને છેલ્લે કરી નાખે. સો ધેટ ઇઝ નોટ ધ કેસ. સ્પેશિયલ અધ્યાય, સ્પેશિયલ 24 શ્લોકોનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે ગુણોનું મહત્વ બતાવવા માટે. અને આપણે જેમ જેમ ગુણો કેળવીએ એમ એમ આપણામાં એ પ્રકારની જે કહેવાય કે સ્વભાવ આપણો એ પ્રકારનો બનતો જાય. તો આપણે આજે એ આગળ જોઈશું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે ભરત પુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું અનુશીલન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યયન, તપશ્ચર્યા, સરળતા, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિદ્રાન્વેષણમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, સંકલ્પ, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષા તથા સન્માનની અભિલાષાથી મુક્તિ, આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી સંપત્તિ પ્રકૃતિથી સંપન્ન દેવ તુલ્ય પુરુષોમાં જોવા મળે છે. તો 26 ગુણોનું વર્ણન કર્યું છે ભગવાને. આ 26 ગુણો એવા છે કે જેને ભગવાને કીધું કે દૈવી ગુણો છે. આ ગુણો આપણામાં હોય તો આપણે એક તો દેવ જેવા, જે કહેવાય કે ડેમિગોડ્સ, એના જેવું આપણું જીવન બની શકે. અને બીજું કે આપણે ભગવાન તરફ જવા માટે વધારે ઝડપથી આગળ વધી શકીએ. તો આ બધા ગુણો માટે સ્પેશિયલી જેને કહેવાય કે ફોકસ આપવામાં આવ્યું છે અહીંયા. અને ભગવાન જુઓ, ભરત પુત્ર કરીને એને બોલાવે છે, બરાબર? ભરત પુત્ર જે કરીને કહેવો એનો શું મિનિંગ છે? ભરત પુત્ર એટલે એને એનું વંશ યાદ દેવડાવે છે. આપણે માણસનું વંશ ક્યારે યાદ દેવડાવીએ? કે જ્યારે કોઈ માણસ એવું વર્તન કરે કે જે વર્તનમાં આપણને એવું લાગે કે એના કુળને છાજે એવું નથી, એના પૂર્વજોને છાજે એવું નથી, બરાબર? તો એને કહીએ કે એને યાદ કરે, તને ખબર છે તારા દાદા તો આવા હતા એમ. તો એવી રીતે ભારત કહીને બોલાવે છે. એટલે ભારત એટલે ભરત પુત્ર, ભરત વંશમાં આવેલો. અને એવું યાદ કરીને કહે છે કે આ બધા ગુણો જે છે એ દૈવી સંપત્તિના ગુણો છે. એમાં સૌથી પહેલો ગુણ કયો લીધો? નિર્ભયતા. કેમ 26 લીધા ને 26માં સૌથી પહેલો નિર્ભયતા જ કેમ લીધો? બીજા તો આટલા બધા ગુણો છે, બરાબર, પણ એમાં નિર્ભયતા સૌથી પહેલી શું કામ? વાય? અભયમ સૌથી પહેલા શું કામ? તમારામાંથી કોણ જવાબ આપશે કે નિર્ભયતાને કે અભયને સૌથી પહેલા કેમ લીધો? ઓનલી વન ચાન્સ વી વિલ ટેક. નોબડી હેઝ રેઝ ધ હેન્ડ. કોઈએ હાથ ઊંચો કર્યો નથી. યસ જલ્પા માતાજી, તમે જ કહી દો. હરે કૃષ્ણ જલ્પા માતાજી. પ્રભુજી, કદાચ એટલા માટે કે અગર કૃષ્ણ આપણી સાથે હોય તો પછી ડરવાની જરૂર નથી. હરે કૃષ્ણ.
તમે એક સારો આન્સર આપ્યો છે માતાજી. થેન્ક યુ વેરી મચ. બીકોઝ ભાઈ તમારી પાસે બીજો કોઈ આન્સર હોય તો તમે આપો આના સિવાયનો. હરે કૃષ્ણ. ફ્રેન્કલી સ્પીકિંગ પ્રભુજી, તમને સાચી વાત હું પોતે તમને કહેવાનો હતો કે કૃષ્ણ ભગવાન સાથે હોય, જે વ્યક્તિ ભક્ત હોય અને ભગવાન સાથે હોય ભક્તિ, તો એને ડર છે કઈ વાતનો ડર હોય, કઈ વાતનો ભય હોય? અચ્છા, ઓકે, તમારો સેમ આન્સર છે. ઓકે, વન મોર. જય પ્રભુ. યસ, જય પ્રભુ. સોરી પ્રભુજી. નો જય પ્રભુજી. તમે એટલે મારું કહેવાનું એ જ હતું, પણ હરે કૃષ્ણ પ્રભુ, કે જ્યારે અર્જુનને ભય લાગતો હતો, એ જ્યારે યુદ્ધ કરવા ગયા ત્યારે, એટલે ભગવાન એને નિર્ભય થવા માટેનો જે ગીતાનો ઉપદેશ આપ્યો, એમાં કદાચ એ રીતે પહેલું નિર્ભયતાને કર્યું હશે. ઓકે, તમારો સેમ આન્સર છે. મતલબ પણ જય પ્રભુ નથી આજે, એમ ને? એટલે અમે બંને સાંભળીએ છીએ. એકચ્યુઅલી બાજુમાં જ બેઠો છું પ્રભુ, મારે વર્ક ફ્રોમ હોમ છે, એટલે હરે કૃષ્ણ. અમે બધા સાંભળીએ છીએ. અત્યારમાં સનનું વેકેશન છે, હવે કાલથી ચાલુ થશે એની સ્કૂલ. હરે કૃષ્ણ. અને પપ્પા મમ્મી હતા એટલે તો હવે પાછા મા બ્રધર ના ત્યાં છે, એટલે હવે બધા આખું ફેમિલી જ સાંભળતા હોય છે. બહુ સરસ, જાણીને ખૂબ આનંદ થયો. એક જ જગ્યાએ 4 જણા સાંભળે તો બહુ, જેને કહેવાય કે આનંદ આવે આપણને. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, આના સિવાય બીજા કોઈનો કંઈ બી આન્સર હોય તો they can tell, otherwise we can continue. Okay, no more answers. Fine. સારું, તો નિર્ભયતા શું કામ પહેલું લીધું? તમારા બધાનો એક મત છે, એ બતાવે છે કે તમે બધાને કેટલો કૃષ્ણ જે છે, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, એ સૂત્રમાં તમારી બધાની શ્રદ્ધા દ્રઢ છે. અને મને જાણીને ખૂબ આનંદ થયો છે. અને એ પ્રશ્નનો એ જવાબ આપવા માટે ખૂબ ખૂબ આભાર છે. એના સિવાય પણ એક બીજો એંગલ એવો છે કે જીવનમાં બીજા કોઈ ગુણ ન આવી શકે જો નિર્ભયતા ન હોય તો. જો માણસ બિહાતો હોય ને, તો એની બધી જ જે ક્વોલિટીઝ બીજી બધી હોય, બીજા બધા ગુણો હોય ને, એ બધા એનાથી આવરાઈ જાય, છવાઈ જાય. એટલે એને બીજું બધું એનું કશું સારું દેખાય નહીં. જો માણસને ભય હોય તો. એનું એક ઉદાહરણ આપણે આગળ જોયું હતું. જેવું આકાશવાણી થઈ અને કંસે સાંભળ્યું કે દેવકીનો 8મો પુત્ર એના મૃત્યુનું કારણ બનવાનો છે, તો તરત જ જે એની સૌથી પ્યારી બહેન હતી, બરાબર, જે બહેનના લગ્ન હતા, અને એને પોતે પેલા સારથીને છૂટો કરી દીધો કે આ બેનને તો હું લગ્ન મંડપથી એના ઘરે મૂકવા માટે હું સારથી બનીશ. એટલે એ રાજા હતો, હી વોઝ અ કિંગ, રાઈટ, મથુરાનો રાજા હતો, પણ એને સારથીને છૂટો કરી દીધો કે હું પોતે રથ ચલાવીશ, રથ હાંકીશ, રાઈટ. ઘણી વાર એવું હોય કે આપણા ખૂબ જેને અંગત હોય તો આપણે કહીએ કે ગાડી હું ચલાવી લઉં છું, તમે બેસો, રાઈટ, અથવા તો હું ડ્રાઈવ કરું છું, તમે શાંતિથી બેસો. તો એ એટલો એને પ્રેમ હતો દેવકી પ્રત્યે, ખૂબ પ્રેમ હતો. અને જ્યારે આ આગાહી થઈ તો બધો પ્રેમ બાષ્પીભવન થઈ ગયો, કારણ કે ભય આવી ગયો ને. ભય આવ્યો એટલે બધા જ ગુણો ઉડનછું થઈ જાય. એને ભય આવી ગયો કે આ તો મારું મૃત્યુનું કારણ છે, અને તાત્કાલિક તલવાર લઈને દેવકીને મારવા જાય છે, રાઈટ. ઇમિડિયેટલી કે અહીંયા જ મારી નાખવું, એટલે ન રહેગા બાંસ ન બજેગી બાંસુરી. એટલે એ ગુણનું ખૂબ મહત્વ છે. નિર્ભયતાનું, અભયનું બહુ જ મહત્વ છે. એ ગુણ આપણે કેળવીએ. અને એ ગુણ કેવી રીતે આવે? તમે જે 3-4 જણાએ સેમ આન્સર આપ્યો, યસ, એ ગુણ ક્યારે આવે કે જ્યારે આપણી ભગવાનના ચરણ કમળમાં શ્રદ્ધા હોય. જેમ જેમ આપણી શ્રદ્ધા વધતી જાય, જેમ જેમ આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કારણ કે શ્રદ્ધા એમ જ તો ના વધે ને. શ્રદ્ધા વધારવા માટે કંઈક આપણે પ્રેક્ટિસ કરતા હોઈએ તો શ્રદ્ધા વધે. પછી કોરોના આવે કે ઇન્ડસ્ટ્રીમાં ડાઉનફોલ આવે કે કંઈક એવું બનાવો બને કે જેના કારણે આપણે ન ધાર્યું હોય એવું થાય ને, આપણા બધા પ્લાનિંગ જે હોય ઊંચા નીચા થઈ જાય, છતાંય આપણી શ્રદ્ધા અટલ રહે, અચલ રહે, તો એને કહેવાય ભગવાનના ચરણોમાં શ્રદ્ધા અને નિર્ભયતા. દાખલા તરીકે એક બીજું ઉદાહરણ હતું અંબરીશ મહારાજનું. અંબરીશ મહારાજને મારવા માટે પેલા દુર્વાસા મુનિએ જટામાંથી એક વાળ ખેંચ્યો, જમીન પર પછાડ્યો, અને એમાંથી મોટો દૈત્ય ઉત્પન્ન થયો. અને દૈત્યને જ્યારે એમને કીધું કે આ રાજાએ જેને કહેવાય કે મહાઘોર પાપ કર્યું છે, મારા જેવો અતિથિ આવ્યો ને એને ઉપવાસ તોડી નાખ્યો છે, તેનો વધ કર. ત્યારે અંબરીશ મહારાજ 2 હાથ જોડીને આંખો બંધ કરીને શું કહે છે એમના હૃદયમાં કે હે પ્રભુ, જો તમારી આ જ ઈચ્છા હોય કે મારે આ ક્ષણે ને આ કારણને કારણે મારે શરીર છોડવાનું છે, સો લેટ ઇટ બી, આઈ એમ રેડી, હું તૈયાર છું પ્રભુ.
અને આંખો બંધ કરીને ભગવાનના ચરણ કમલના ધ્યાનમાં લાગી જાય છે. ઇમિડિયેટ ડેથ સામે જ દેખાય છે કે મૃત્યુ છે જ, અને તૈયાર થઈ જાય છે. તો આ જે છે એને શ્રદ્ધા કહી શકાય આપણે, કે વ્યક્તિને બિલકુલ વિશ્વાસ છે, પણ એ નિર્ભયતા જે છે એ ન હોય, એ અભયતા ન હોય. આપણે હંમેશા બિહાયતા રહીએ કે મને પૈસા ઓછા મળશે તો શું થશે, મારા સામાજિક મોભાનું શું થશે, મારા લાગણીજનો પ્રેમીજનો મને છોડીને જતા રહેશે તો શું થશે. કોઈને એક અથવા બીજા વિચારમાં આપણે હંમેશા કોઈને કોઈ ભયમાં રહીએ તો આપણા જે ગુણો હોય બહાર આવી શકે નહીં. એટલે નિર્ભયતાની ખૂબ જરૂર છે. તમને બધાને મારી વિનંતી છે કે પ્રભુપાદનો જે ભાવાર્થ છે ને, અનુવાદ આવે, અનુવાદની નીચે ભાવાર્થ આવે, તો એ ભાવાર્થ જરૂર વાંચો. આ પર્ટિક્યુલર જે શ્લોક છે ને, 26 ગુણો છે, 26 ગુણોના વર્ણન કરવા માટે પ્રભુપાદે લગભગ 8 પેજનો ઉપયોગ કર્યો છે, 8 પેજીસ. અને દરેકે દરેક ગુણને એમને જેને કહેવાય કે એકદમ ડિટેલમાં વર્ણન કર્યું છે કે એ ગુણ શા માટે છે અને એ ગુણ શું કામ ભગવાને આ સિક્વન્સમાં જ રાખ્યો છે. એટલે એ આખું સિક્વન્સિંગ અને એની પાછળની ફિલોસોફી એ બંને આપણને સમજવા મળે એના માટે જરૂરી છે. ઓકે, નિર્ભયતા પછી લીધું છે શુદ્ધિ, આત્મશુદ્ધિનું નામ લીધું છે. આત્મશુદ્ધિ 3 પ્રકારની હોય, આપણે વાત થઈ હતી પહેલા. કોણ કહેશે? હરે કૃષ્ણ. અથવા લેટ મી મેક ઇટ મોર ક્લિયર. શરીરની શુદ્ધિ અને મનની શુદ્ધિ. ચાલો, લેટ અસ ટોક અબાઉટ બોડી એન્ડ માઇન્ડ ઓનલી, લેટ અસ નોટ ટોક અબાઉટ સોલ. પણ શરીરની શુદ્ધિ કેવી રીતે થાય? કોણ જવાબ આપશે? હરે કૃષ્ણ. એને બાહ્ય શુદ્ધિ કહેવાય. બાહ્ય શુદ્ધિ માટે શું કરવું પડે? હરે કૃષ્ણ. યસ દિશા માતાજી, સોરી હિમા માતાજી. યસ. શરીર શુદ્ધિ માટે પ્રભુજી તમે સ્નાન કરવાનું કીધેલું. યસ. કેટલી વાર કરવાનું? 3 વાર. 3 વાર. અને તનની શુદ્ધિ માટે ભક્તિ સેવા, કૃષ્ણની શરણાગતિ સ્વીકારવાની. મનની શુદ્ધિ માટે. મનની શુદ્ધિ માટે. યસ. થેન્ક યુ માતાજી. તો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સાચી વાત છે. તો શરીરની શુદ્ધિ, અને ખરેખર એનું મહત્વ છે કે તમે નાહો ને તો તમને તરત જ એવું લાગે કે તમે ફ્રેશ થઈ ગયા છો. બરાબર. એક તો બહારની શુદ્ધિ બી આવી જાય ને મન પણ એકદમ જેને કહેવાય તરો તાજા થઈ જાય. રાઈટ. બહારથી આવ્યો અને તમે નહીં લો તો એકદમ ફ્રેશનેસ લાગે. અને દિવસમાં 3 વાર તો મિનિમમ લોકો નાહતા હતા એ વૈદિક સમયમાં. એટલે બાહ્ય શુદ્ધિનું પણ મહત્વ હતું. અત્યારે તો શું છે, બાહ્ય શુદ્ધિનું લોકો ઇમ્પોર્ટન્સ સમજતા નથી ને રાખવા પણ નથી માંગતા કે એમાં શું છે, અઠવાડિયે નાહીએ તો ચાલે. દેટ ઇઝ ઓલ્સો મેની પીપલ ફોલોઈંગ દેટ ટ્રેન્ડ. પણ અહીંયા એને એક ગુણ કહેવામાં આવે છે, આત્મશુદ્ધિ. બરાબર. આત્મશુદ્ધિ. અને બીજું છે મનની શુદ્ધિ. મનની શુદ્ધિ જે છે એ જેવું કહેવાય કે અલગ અલગ નિયમોનું પાલન કરીએ તો મનની શુદ્ધિ થાય. નિયમો શું કામ છે જીવનમાં? લોકો એમ કે મારે કોઈ નિયમ ના જોઈએ. આપણે તો આપણું જીવન એકદમ ફ્રી અને જેને કહેવાય લિબરલ લાઈફ હોવી જોઈએ. રાઈટ. તો એ નિયમો જે આપવામાં આવે છે કે ઘણા લોકો એવું કે વ્યસન ન કરવું, કે જુગાર ન રમવો, માંસાહાર ન કરવું, વ્યભિચાર ન કરવો. આ બધા નિયમની શું જરૂર છે? જેમ જીવવું એ જીવન આગળ છે કે નહીં કોને ખબર. જેમ જીવવું એ જીવો, પણ એ નિયમ ન પાળીએ તો શુદ્ધિ ના આવે. અને શુદ્ધિ એક મોટામાં મોટો ગુણ છે ભગવાન તરફ આગળ વધવા માટેનો. એટલા માટે નિયમ હોય છે. રાઈટ. બીજું દાખલા તરીકે કોઈ એમ કે વહેલા ઉઠવાની શું જરૂર છે? વહેલા ઉઠીએ તો ખબર પડે કે સમયે કેવું ભગવાનનું નામ લેવામાં આપણને આનંદ આવે છે. અને એ જ માળા તમે સમય જતો રહે 10 વાગ્યા પછી કરો, 5 વાગ્યા પછી કરો, તો એ જ માળામાં તમારા મગજમાં બધા બહુ વિચારો આવતા હોય. કારણ કે બાય ધેટ ટાઈમ આપણી કોન્શિયસનેસ ઉપર જે આપણું માયા છે કે સોસાયટી છે એને કબજો કરી લીધો હોય. પીપલ ફીલ કે યુ શુડ બી અવેલેબલ. રાઈટ. વેન ઇટ ઇઝ 8 o'clock ઇન ધ મોર્નિંગ, તો આખી દુનિયાને લાગે કે હવે તમે અવેલેબલ હોવા જ જોઈએ. રાઈટ. અને તમે કોઈ પણ એમના પ્રશ્નો હોય કે તમે એમના જે ઇસ્યુઝ હોય તો યુ શુડ બી કોન્ટેક્ટેબલ. તો એટલે નિયમનું એટલા માટે મહત્વ છે કે જેમ જેમ આપણે જે કામ બ્રહ્મ મુહૂર્તમાં કરીએ, જે કામ આપણે દિવસે કરીએ, જે કામ આપણે સાંજે કરીએ, તો એ દરેક કામનું મહત્વ હોય છે. અને એ નિયમ પાળવાથી શુદ્ધિ આવે છે. ત્રીજું છે આધ્યાત્મિક જ્ઞાનનું અનુશીલન, જ્ઞાન યોગ વ્યવસ્થિતા. તો એનું મિનિંગ છે કે જ્ઞાનને કેળવવું. દાખલા તરીકે આપણે ભગવદ્ ગીતાના ક્લાસમાં આવ્યા છીએ તો આપણે જ્ઞાનને કેળવવા માટે આવ્યા છીએ. બરાબર. અને પછી આપણે એના સિવાય જ્યારે એકલા હોઈએ તો શું કરી શકીએ? પ્રભુપાદની ભગવદ્ ગીતા વાંચી શકીએ, પછી ક્વિઝ આપી શકીએ. ક્વિઝ આપવા માટે
એવું તો બને કે ઘણા લોકોને માસ્ટરી હોય છે ક્વિઝ આપવામાં, એમાં MCQ હોય ને તો એના તો ઘણા બધા વિડીયોઝ બી છે યુટ્યુબ પર, ઘણા લોકોએ જોયા હશે કે હાઉ ટુ, એ બી IAS માં જે ટોપર થયો તો UPSC ના ટોપર, એક નહીં એવા ઘણા લોકોના વિડીયો હોય છે કે હાઉ ટુ સક્સેસફુલી જજ કે વિચ ઓપ્શન ઓફ MCQ ઇઝ કરેક્ટ, અને મોસ્ટલી એ સાચા જ પડે એવી ગેરંટી સાથે, એના કરોડો વ્યૂ હોય, લાખો બી નહીં. એટલે ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ, યુ નો, પીપલ વુડ લાઈક ટુ ટેક ધ બેસ્ટ શોર્ટકટ અવેલેબલ. પણ આપણે જો આધ્યાત્મિક જ્ઞાનનું અનુશીલન કરવું હોય તો આપણે એવું વિચારીએ કે ઓકે, લેટ મી સ્પેન્ડ 20 મિનિટ્સ, ઓકે, અને 10 ક્વેશ્ચન છે, હું ખોલીને જોઈ લઉં કે શું આવે છે અંદર. 10 માંથી બધામાં તમારે વાંચવાની જરૂર ના પડે, બરાબર, મે બી 5 તમને આવડતા હોય, 5 તમારે જોવા પડે, પણ જયારે તમે જુઓ ત્યારે તમને એના સિવાયનું બીજું પણ નોલેજ મળી જાય, એને એ જ્ઞાન મળી જાય. દાખલા તરીકે લેવલ 2માં જે એસાઇનમેન્ટ્સ હોય છે તો એ એસાઇનમેન્ટ્સ બહુ જ જેને કહેવાય સ્પેસિફિક, તમને શ્લોક નંબર પણ આપ્યો હોય કે આ શ્લોક નંબર, તો એ શ્લોક નંબરમાં તમે ભાવાર્થમાં જાઓ એનામાં તો તમને મળી જાય. અને પર્પસ જ એ છે કે ડ્યુ ટુ ધેટ યુ રીડ ધ પર્પટ, એટલે એ પર્પસના સાથે કરવામાં આવે છે. તો એ એસાઇનમેન્ટ ભરો એટલે તમારું આ જે ત્રીજો ગુણ છે ને એ ઓટોમેટિક ડેવલપ થવા મળે, આધ્યાત્મિક જ્ઞાનનું અનુશીલન. એટલે આના પાછળની ફિલોસોફી હોય છે કે શા માટે તમારે વાંચવું જોઈએ, તો આ ગુણ આવે. પછી ચોથું છે દાન. દાન જે છે એ મેઇનલી ગૃહસ્થો માટે છે, કારણ કે જ્યારે વૈદિક સમય હતો ત્યારે 25 વર્ષ સુધી તો બ્રહ્મચારીઓ એટલે વ્યક્તિને મોકલવામાં આવે આશ્રમમાં, એ ગુરુ પાસે અધ્યયન કરે. હવે ગુરુ પાસે કોઈ ધન હોય નહીં, બરાબર, ગુરુ બી જંગલમાં આશ્રમ બનાવીને રહેતા હોય, એટલે એને પણ ધનની જરૂર હોય કે સમજો એની પાસે સેંકડો વિદ્યાર્થીઓ હોય તો દરેકને ખાવાનું ચલાવવા માટે કે કંઈ પણ માટે, એટલે ધન નહીં, એ વખતે ધન કરતાં પણ ઇમ્પોર્ટન્ટ હતું ગાયનું બહુ મહત્વ હતું, તો એને ગાયની જરૂર હોય. તો એ જે બધું છે ક્યાંથી આવે, રાજા પાસેથી કે ગૃહસ્થો પાસેથી આવે. તો દાન જે છે એ ક્વોલિટી બધા માટે નથી, એ બ્રહ્મચર્ય આશ્રમ માટે નથી કે વાનપ્રસ્થાશ્રમ જે પોતાનો ગૃહસ્થાશ્રમ છોડીને ગયો છે એના માટે દાન નથી, સંન્યાસ આશ્રમ જે સંન્યાસ બની ગયો એના માટે પણ દાન નથી, બરાબર. દાન ગૃહસ્થ માટે છે કે જે ધન કમાઈ રહ્યો છે ઓલરેડી, એટલે જે પોતાના માટે ધન કમાઈ રહ્યો છે એમાંથી એને આ 3 આશ્રમને પોષવાના છે. એને બ્રહ્મચર્યાશ્રમ એટલે જ્યાં જ્ઞાનનું દાન મળતું હોય એને, વાનપ્રસ્થાશ્રમ કે જે પોતાનું બધું ધન છોડીને ગયેલો છે, અને સંન્યાસ આશ્રમ જેને પહેલેથી જ સંન્યાસ લીધેલો છે. તો આ ત્રણેયને પોષવાનું કામ વૈદિક સમયમાં એઝ પર ધેટ સિસ્ટમ ને આખી સિસ્ટમ હતી, તો એ ગૃહસ્થોનું કામ છે. તો દાન જે છે એ જે પણ કમાતો હોય, વિદ્યાર્થી હોય એ દાન ન કરી શકે કારણ કે એને કોઈ અર્નિંગ ના હોય, રાઈટ. જે સિનિયર સિટીઝન હોય અને દાખલા તરીકે આવક ન હોય તો એ પણ ન કરી શકે, પણ જેની અર્નિંગ પીરિયડ છે જેના લાઈફની, કે જે કંઈ કમાઈ રહ્યો છે એ દાન કરી શકે. અને એને ગુણ કહેવામાં આવ્યો છે કારણ કે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ, યુ નો, when your hard earned money you have to put somewhere, it is a big decision, you know. તમારા મગજમાં માનસિક મથામણ ચાલે, રાઈટ, કે મને આટલા 100 રૂપિયા મળ્યા તો આ 100 રૂપિયામાંથી શું કામ હું આ 5 રૂપિયા ક્યાંક મૂકું, મને બહુ તકલીફ પડી છે આ 100 રૂપિયા કમાવામાં, રાઈટ. એક નંબર લઉં છું જસ્ટ આ તો રેન્ડમલી, પણ એ બધી ભાવનાઓ, એ બધા સંઘર્ષો, એ બધા જેને કહેવાય કે સફળતાઓ અને નિષ્ફળતાઓ એ આપણી નજર સામે આવે. એટલે આ ક્વોલિટી જે છે એ ડેવલપ થવામાં વાર લાગે. પણ આ ક્વોલિટીનો એક ઇનડાયરેક્ટ બેનિફિટ છે કે એક બીજું ઐશ્વર્ય આના કારણે આપણામાં વિકાસ થાય છે, જે ઐશ્વર્યને કહે છે વૈરાગ્ય. વૈરાગ્ય ભગવાનના સડ ઐશ્વર્ય જે છે ને, ભગવાનની વ્યાખ્યા કોણે કરી હતી? કેન એનીબડી ટેલ? ભગવાન શબ્દની વ્યાખ્યા કોણે કરી હતી? હરે કૃષ્ણ. કોણે કરી હતી અને શું કરી હતી? હા, સોરી, બંને કહેવું પડે. કેયુર પ્રભુ તમે ખમજો, દીપલ દવેને ચાન્સ આપું છું. દીપલ માતાજી, યસ પ્લીઝ. પ્લીઝ વાંધો નહીં, ચાલશે. પરાશર મુનિએ કરી હતી, વેદવ્યાસના પિતાશ્રી. હા, શું વ્યાખ્યા આપી હતી એ ખબર છે તમને? હા, જેનામાં 8 ઐશ્વર્ય હોય, ધન 6 ઐશ્વર્ય, ધન, યશ, પછી ધન, યશ, બધા નથી આવડતા મને, પણ મેં ખાની એટલી તો લો તો મેં પાસ્તા લઈ લેતો. જ્ઞાન, પછી સુંદરતા,
ધન, યશ, જ્ઞાન, સુંદરતા 4 થઈ ગયા, 2 જ બાકી છે. વૈરાગ્ય, વૈરાગ્ય 5, હવે 1 જ બાકી છે. ત્યાગ, સોરી, ત્યાગ અને વૈરાગ્ય સેમ, એક જ થઈ ગયું. શક્તિ, શક્તિ. બરાબર. યસ, થેન્ક યુ. અને 5 હેન્ડ રાઈઝ હતા, બહુ સરસ. આઈ એમ સો હેપી. અધર દેન દીપલ માતાજી ઓલ્સો, so many other people were knowing, including કેર પ્રભુ. So thank you very much. So આ ઐશ્વર્યો જે છે, આ 6 વસ્તુને ઐશ્વર્ય કહેવામાં આવે છે. અને આ 6 વસ્તુમાં વૈરાગ્યને પણ ભગવાનનું ઐશ્વર્ય કહેવામાં આવ્યું છે. વૈરાગ્ય એટલે કંઈક છોડી શકવું, રાઈટ? એક 2 પ્રકારના અલગ વૈરાગ્ય હોય, પણ કંઈક છોડવું એ પણ એક વૈરાગ્યમાં આવે. એટલે દાન કરીએ તો આપણને એ ગુણ અથવા એ ઐશ્વર્ય, જેને ઓપ્યુલન્સ કહેવાય ઇંગ્લિશમાં, એ ડેવલપ થાય આપણામાં. તો એને પણ એક ઐશ્વર્ય કીધું છે. અને દાન કયા કયા પ્રકારના હોય છે 17મા અધ્યાયમાં આપણે જોઈશું. તો એનું તો બહુ સરસ ડિટેલમાં આપણે સ્ટડી થશે. એટલે એવું નહીં કે આમ રસ્તે જતા હોઈએ અને કોઈને પણ આપણે 2-5 રૂપિયા આપી દીધા તો એને દાન સારું કહેવાય, રાઈટ? અથવા તો મંદિરમાં ગયા અને રૂપિયાનો સિક્કો આમ ખડંગ કરીને અંદર નાખ્યો, બરાબર. એનીવે પૈસા મૂક્યા એ ગુડ છે, પણ એના સત્વગુણ, રજોગુણ, તમોગુણ એ પ્રકારના એના ડિવિઝન છે. તો એ આપણે 17મા અધ્યાયમાં જોઈશું. પછી છે આત્મસંયમ. આત્મસંયમ એટલે શું? આત્મસંયમ એટલે મેઇનલી સંયમ જે છે એ જાતિ જીવનનો સંયમ છે. એને આત્મસંયમ ગણવામાં આવે છે. અને આ જે ગુણ છે એ મેઇનલી ગૃહસ્થ જીવન માટે છે. જે ગૃહસ્થ છે, જે પરણેલા છે, જે પતિ અને પત્ની છે, એમને પોતાના જીવનમાં, જાતિ જીવનમાં સંયમ રાખવો, એના માટે એને આ ગુણને અહીંયા સ્પેસિફિકલી ડિસ્ક્રાઇબ કરવામાં આવ્યો છે. કારણ કે એક ગૃહસ્થનું જે જીવન છે એમાં ધીમે ધીમે બધી જ વ્યવસ્થાઓ આવતી જાય છે. એની પાસે પૂરતું ધન આવે છે, એની પાસે જેને કહેવાય કે એક પ્રભુત્વ આવે છે, કે એને જીવવામાં ધીમે ધીમે ખાવા પીવાની કે સ્વરક્ષણની કે એ બધી તકલીફો પડતી નથી. તો આ બધું જ્યારે સરળ થાય છે જીવનમાં, ત્યારે જેને કહેવાય કે ડાઉનવર્ડ સ્પાઇરલમાં જવાનું બહુ જ મોટા ચાન્સીસ હોય છે. કે હવે હું ઇન્દ્રિય તૃપ્તિ કરું, મેં બહુ જીવનમાં સ્ટ્રગલ કરી, હવે મને ખૂબ પૈસા મળ્યા, મારી પાસે ખૂબ જ સુંદર પત્ની છે અથવા તો ખૂબ જ સૌષ્ઠવવાળો પતિ છે, તો હું હવે જીવનને ભોગવું. તો એને અહીંયા આગળ એવું કહેવામાં આવ્યું છે કે ધીસ ઇઝ શોર્ટ સાઇટેડનેસ, ઇટ ઇઝ અ પ્રે, ઇટ ઇઝ નોટ શ્રેય, બરાબર. તો એને આપણે ડેવલપ કરવી જોઈએ. એને અહીંયા આગળ જે કહેવાય કે આત્મસંયમ તરીકે વર્ણવવામાં આવી છે. પછી છે યજ્ઞપરાયણતા. યજ્ઞપરાયણતા એટલે એ પણ એવું છે કે મેઇનલી ગૃહસ્થો માટેનું છે. ગૃહસ્થો જ યજ્ઞ કરી શકે. અને કારણ કે યજ્ઞમાં ઘણું દ્રવ્ય જોઈએ, રાઈટ? એક તો જો આપણે જે નોર્મલ કેટેગરીના યજ્ઞ છે એની વાત કરીએ તો ઘણું દ્રવ્ય જોઈએ, ઘણો બધો જેને કહેવાય યજ્ઞ કર્યા પછી દાન પણ કરવું પડે. સો યુ નીડ ઓલ ઇન ઓલ વેરી ગુડ એમાઉન્ટ ઓફ વેલ્થ, ઘણી બધી સંપત્તિ જોઈએ. એટલા માટે યજ્ઞ જે છે એ ગૃહસ્થોમાં જેને કહેવાય મુખ્ય ગણ્યો છે. એ સિવાય પણ જો ભગવાને જે કીધું તો એમ વિચારીએ કે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, તો જપ યજ્ઞ જે છે એ જપ યજ્ઞ પણ જેને કહેવાય કે ગૃહસ્થ માટે તો સૌથી વધારે જરૂરી છે, બાકીના 3 આશ્રમ કરતા પણ. કારણ કે બીજા આશ્રમોમાં ક્યાંક ને ક્યાંક ત્યાગ રહેલો છે, ક્યાંક ને ક્યાંક વૈરાગ્ય રહેલો છે. જ્યારે ગૃહસ્થ જે છે એના જીવનમાં ત્યાગ અને વૈરાગ્ય જનરલી ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ બ્રિંગ ધોઝ ક્વોલિટીઝ, રાઈટ? તો એટલા માટે એ જ્યારે સમયનો વૈરાગ્ય કરે, કારણ કે જપ કરવા, ભગવાનનું નામ લેવું એ સમયનું દાન કરવા જેવું છે. કારણ કે આજના જમાનામાં કોઈની પાસે સમય નથી હોતો. તો એ જ્યારે જપ કરતો હોય છે, જ્યારે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એક એમ કરીને જ્યારે 16 માળા કરે કે ચલો એને 7 મિનિટ કાઢી અને શરૂઆત કરી, અને ગીતાના 18 દિવસનો કોર્સ ભર્યો, જીવનમાં બીજું કશું જ ચેન્જ ના કરે, પણ આ 7 મિનિટ કાઢીને જપ કરે, તો એ પણ એ શું કહેવાય? યજ્ઞ કર્યો કહેવાય. તો એ પણ એ યજ્ઞ પરાયણતાનો ગુણ વિકાસ છે આપણો. ત્રીજું છે વેદાધ્યાયન. એના પછીનું છે વેદાધ્યાયન. વેદાધ્યાયન શું છે? તો વેદાધ્યાયન એ છે એ વેદોનો અભ્યાસ છે. અને જનરલી મારી પાસે પણ આ ગુણોની એકચ્યુઅલી નોટ છે, એટલે હું આઈ એમ જસ્ટ ટ્રાઇંગ ટુ રિફર ધેટ, કારણ કે ઇટ્સ ઓલવેઝ વેન યુ હેવ મેડ સમથિંગ ઇટ ઇઝ ક્લોઝ ટુ યોર હાર્ટ. તો વેદાધ્યાયન જે છે એ કરવા માટે સમય જોઈએ. પહેલાના સમયમાં જ્યારે સત્યયુગ હતો તો કેટલા વર્ષનું આયુષ્ય હતું? સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ, એમાં આયુષ્યનું અવધિ કેટલી હતી? તમારામાંથી કોણ કહેશે? જેને કોઈએ જવાબ ના આપ્યો હોય એવી વ્યક્તિ ખાસ જવાબ આપે. હરે કૃષ્ણ.
આપણા ચારેય યુગોમાં જે છે એ આયુષ્યની અવધિ કેટલી છે? હા, નીતિ માતાજી. યસ, નીતિ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો સતયુગમાં 1 લાખ વર્ષ હતું, પછી નેક્સ્ટ યુગ જે આવ્યો એમાં એક સર્કલ ઓછું થઈ જાય, એટલે એક શૂન્ય ઓછું થઈ જાય છે, એટલે 10,000 વર્ષ, પછી 1,000 વર્ષ, અને કલયુગમાં મેક્સિમમ 100 વર્ષ. થેન્ક યુ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. યસ. તો આ રીતે આયુષ્ય બહુ ઓછું હોય અને ઓછા આયુષ્યમાં વેદોનો અભ્યાસ કરવો, કારણ કે વેદોમાં તો હજારો શ્લોક છે અને દરેક શ્લોકનો કેટલો બધો મિનિંગ હોય, ડેપ્થ હોય. બરાબર. આપણે કોઈને એમ કહીએ કે ભગવદ્ ગીતા તમે વાંચી જાઓ કવર ટુ કવર, તો એમને એવું લાગે કે આટલું બધું વાંચવાનું. બરાબર. અને એમાંય વેદાધ્યાયન, તો વેદો તો કેવડા મોટા મોટા છે, રાઈટ? અને એ બધાને વાંચવાનું, અધ્યયન કરવું, એના માટે સમય જોઈએ, અને એ સમય બીજા યુગોમાં બહુ જ હતો. આજના સમયમાં આપણું જીવન મેક્સિમમ, જેમ નીતિ માતાજીએ કીધું, 100 વર્ષનું આયુષ્ય છે આપણું. બરાબર. મેક્સિમમ 100 વર્ષ જીવે તો એમ લોકો પીપલ વિલ કોંગ્રેચ્યુલેટ, વેરી ગુડ, વેરી ગુડ. જાપાનમાં ઘણા બધા મળે છે, રાઈટ? એની લાઈફસ્ટાઈલ એવી છે. એટલે પણ 100 વર્ષમાં કેટલું બધું કરવાનું હોય. માણસે ભણવાનું, ગૃહસ્થ જીવન હોય તો ગૃહસ્થ ચલાવવાનું, પછી ગૃહસ્થ જીવન પછી પણ રિટાયર થયા પછી પણ વ્યક્તિને અમુક રિસ્પોન્સિબિલિટીઝ હોય. તો ઇટ ઇઝ નોટ એન્ડ ઓફ લાઈફ, રાઈટ? તો બહુ જ ટાઈમનો કમી છે. અને બીજું કે વેદાધ્યાયન કરવું એટલે ખાલી વેદોને વાંચી જવા નહીં. વેદાધ્યાયન કરવું એટલે વેદો પ્રમાણે જીવવું, અને એ જીવવા માટે માઇન્ડસેટની તૈયારી હોવી જોઈએ. પહેલાના જમાનામાં, એટલે જ્યારે વૈદિક સમયમાં જ્યારે આયુષ્ય લાંબુ હતું, ત્યારે બીજો એક આ પોઈન્ટ હતો કે વેદાધ્યાયન જીવનના પહેલા 25 વર્ષમાં કરાવવામાં આવતું હતું. ધેન ઇટ ઇઝ મોર ફ્રુટફુલ. આપણે પહેલા પણ ડિસ્કસ થયું છે કે વેદાંત સૂત્રનું જે પહેલો શ્લોક છે, કયો? અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. જીવન શેના માટે છે? મનુષ્ય જીવન બ્રહ્મ એટલે ભગવાન માટે જિજ્ઞાસા કરવા માટે, પૃચ્છા કરવા માટે છે, રાઈટ? કે હું શું કામ અહીંયા છું, ભગવાન કોણ છે, મારો ને એમનો શું સંબંધ છે, એવી ક્યુરિયોસિટી, એવી ઇન્ક્વાયરી કરવા માટે મનુષ્ય જન્મ છે. તો એ બધું પહેલા 25 વર્ષમાં શીખવાડવામાં આવતું. એટલે વેદોનું અધ્યયન એમ નક્કી કરવામાં આવે કે બાળક બીજી બધી જવાબદારીઓ લે ગૃહસ્થ જીવનની, એ પહેલા જ એને વેદો શીખવાડી દો. એટલે ધેન ઇટ ઇઝ પોસિબલ. ઇટ ઇઝ નોટ પોસિબલ ફોર અસ. ઘણા લોકો એવું કે હું સંસ્કૃત શીખી લઉં. સંસ્કૃત શીખતા 12 વર્ષ લાગે. પછી કે હું વેદોનું અધ્યયન કરું. વેદોનું અધ્યયન તો કદાચ એ બીજા 12 વર્ષ નાખે તો પણ પૂરું ના થાય. પહેલાના સમયમાં પણ જે કરાવવામાં આવતું હતું 25 વર્ષ લાગતા હતા. બરાબર. તો ઇટ ઇઝ ધ ક્વોલિટી વિચ અધર્સ હેવ ટુ ડેવલપ. આપણા માટે શું છે? આપણો જીવનકાળ નાનો છે, આપણું સ્મૃતિ ઓછી છે. બરાબર. અલ્પમેધ સામ એવું કહે છે. અને આપણને ખબર નથી કે ક્યાં શું વાંચવું, કે કયો સાચો રેફરન્સ છે, પરંપરામાં શું આવે છે. તો આપણી પાસે ભગવદ્ ગીતા યથારૂપ છે. બહુ સરસ આપણા માટે કામ થઈ ગયું છે. બીજું કશુંય ના વાંચો ને તો ચાલે જીવનમાં. 1 વાર 2 વાર 3 વાર આ ભગવદ્ ગીતા યથારૂપ જે પ્રભુપાદે લખી છે ને, એને તમે જરૂરથી વાંચો. અને 1 વાર વાંચી હોય તો તમે બીજી 1 વાર પણ વાંચો, અને કવર ટુ કવર વાંચવાની. એટલે એવું નહીં કે વચ્ચેથી કોઈ પણ પાનું ખોલીને વાંચવાનું. તમને ખબર પડે કે ના પડે, પહેલું પાનું ખોલ્યું, પહેલું પાનું તમારે વાંચી જવાનું. એવી રીતે તમે ભગવદ્ ગીતા વાંચો તો આ બધું વેદાધ્યાયનનો જે ગુણ છે ને, એ ગુણ આપણામાં ઓટોમેટિકલી કેળવાઈ જાય છે. એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એકચ્યુઅલી આ અધ્યાયમાં સૌથી ઇમ્પોર્ટન્ટ આ 26 ગુણો છે. એટલા માટે આપણે એક એકને અહીંયા ચર્ચા કરી રહ્યા છીએ. એકચ્યુઅલી તો એક ગુણ ઉપરના પણ 2-2 કલાકના જેને કહેવાય કે ડિસ્કોર્સિસ હોય છે. પણ વી હેવ ટુ ટચ એટલીસ્ટ ધ બેસિક ડેફિનેશન. તપશ્ચર્યા શું છે? કે 3 પ્રકારની તપસ્યા છે. મન, વચન અને કર્મથી 3 પ્રકારથી તપશ્ચર્યા થાય. તો એક તો તમને તમારે દાખલા તરીકે શરીરથી તમે તપ કરો, કે ઉપવાસ છે, કાલે એકાદશી છે. બરાબર. એકાદશીનો દિવસે તમે અન્ન ગ્રહણ ના કરો તો એ એવું કહેવાય છે કે મોટામાં મોટું તપ છે. જે નિર્જળા કરી શકે એની તો વાત જ અલગ છે, પણ આપણે વી શુડ નોટ ગો ટુ ધેટ એક્સટેન્ટ કે ભાઈ આપણે એવું જોરદાર તપ કરીએ. પણ એટલીસ્ટ ધાન્ય તો ન જ ખાઈએ આપણે. ધાન્ય અને જે પલ્સીસ આવે છે, દાળ, એ તો ન ખાઈએ આપણે. અને એવો જે ઉપવાસ કરીએ આપણે, કે કોઈ ફળો ઉપર કરી શકે. બરાબર. તો એવો જે ઉપવાસ કરીએ એ આપણા શરીરનું તપમાં આવે. શરીરનું તપ શું કામ લાગે? કે જેવું શરીરનું તપ થાય ને, તમે માર્ક કરજો કે જેવું શરીરનું તપ થાય તરત જ આપણને મનની શુદ્ધિનો અનુભવ થાય છે. કે એક દિવસ ઓછું ખાધું હોય કે ન ખાધું હોય 11ના દિવસે, અને ત્યારે તમે જે જપ કરતા હો, મોટે ભાગે જપ બહુ સારા થાય. કારણ કે
શરીરમાં અન્નને પચાવવા માટે પણ શક્તિની જરૂર પડે છે. એટલે એ શક્તિ વેડફાતી નથી. ઘરમાં બનાવવા માટે પણ સવારથી કંઈક ગળમથલ ચાલતી હોય. ગૃહિણી હોય તો સવારથી આ બનાવું પેલું બનાવું, પણ એકાદશી હોય તો કે ઓકે સમય છે એની પાસે. તો એ રીતે એ જે તપ, એ જે શાંતિ થાય એનાથી મનની પણ શાંતિ થાય છે. એટલે શરીરની તપશ્ચર્યા એને કહેવાય. વૃંદાવન યાત્રા હોય, જે વૃંદાવન ગયા હોય એને ખબર હોય કે ગોવર્ધનની પરિક્રમા હોય અથવા વૃંદાવનની પરિક્રમા હોય તો ઘણા બધા લોકો જે છે ખુલ્લા પગે કરતા હોય છે. અને ઘણા લોકો તો પેલું એટલું તપ કરે, આખું સૂતા જઈને આખું નમસ્કાર કરે સાષ્ટાંગ, પછી ઊભા થાય, પછી પથ્થર આગળ મૂકે, પછી કરે ને એવા એક બે નહીં, તમને સેંકડો લોકો મળે એમ ચાલ એવી રીતે કરવા વાળા. અમે વૃંદાવન ગયા હતા તો ગોવર્ધન પરિક્રમા અને વૃંદાવન પરિક્રમા કરતા તો અમે તો બધા શૂઝ વગર ચાલે નહીં અને વી યુઝ ટુ વેર, કારણ કે ત્યાં અમુક જગ્યાએ રોડ સરસ હોય અને જમીન પણ કાં તો રોડ ના હોય તો એટલી સરસ સુંવાળી જમીન હોય, કારણ કે ગોકુલ છે ને, તો આખું વૃંદાવન છે. પણ અમુક જગ્યાએ તો પથ્થરો પણ હોય, એટલે આમ તમને લાગે બહુ અઘરું છે. નામાનિષ્ઠ પ્રભુ આવ્યા, તમારી આખી બેચમાં બધા કેટલા બધા હતા, ઓનલી નામાનિષ્ઠ પ્રભુ વોઝ વિધાઉટ શૂઝ અને શિયાળાનો સમય પાછો, એટલે ઠંડી બી તમે ના પહેરો શૂઝ તો ઠંડી બી લાગે, જેને લાગતી હોય ને, ના લાગતી હોય ને નો પ્રોબ્લેમ. પણ એ તપ હતું અને યુઝ ટુ ઇન્સ્પાયર અસ કે તમે વ્રજમાં આવ્યા છો તો શું કામ તમે શૂઝ પહેરો છો. વી સેડ કે લેટ અસ વી આર નોટ સો વી હેવ નોટ સ્ટાર્ટેડ સો હાર્ડ પેનન્સ, પણ વી વિલ ડેફિનેટલી ટ્રાય ટુ ડુ ઇટ સમટાઈમ. પણ તપનું બહુ મહત્વ છે. પછી એ શરીરનું તપ થયું. બીજું મનનું તપ. મનનું તપ એટલે આપણે ધ્રુવ મહારાજની કથા સાંભળી હતી, બરાબર. એમને અન્યાય થયો, એમની સાવકી માએ કેવા શબ્દો કીધા, પણ છતાંય એમની પોતાની માએ કીધું કે એના પ્રત્યે તું કાંઈ વિચારતો નહીં, કારણ કે એનાથી નુકસાન તને જ થશે, એને નુકસાન થશે નહીં. અને એને જે કીધું છે સાચું કીધું છે કે તું મારા પેટે જન્મ્યો છે, તું કમ નસીબ છે, તો તને સામ્રાજ્ય નહીં મળે. તો એ રીતે મનનું તપ કરવું કે જ્યારે આપણને એવું લાગે કે ફલાણા વ્યક્તિને આમ કરી નાખું, તેમ કરી નાખું, એણે મને આવું કીધું, એણે મને આવું કર્યું, ત્યારે તમે જો કન્સ્ટન્ટ રાખી શકો તો એને મનનું તપ કહેવાય, રાઈટ. અને બીજું તો ઘણું બધું કે બીજા બધા વિચારો કે એ બધું હોય એને આપણે રોકી શકીએ તો મનનું તપ કહેવાય. અને ત્રીજું છે શરીર, મન અને વાણીનું તપ. વાણીનું તપ પણ બહુ જ મહત્વનું છે. એક તો આપણે હરે કૃષ્ણના જપ કરીએ, એ પણ એક તપ થઈ ગયું, પણ એ ઉપરાંત ક્યારેક એવી પરિસ્થિતિ હોય કે આપણા મોંમાંથી કંઈ એવા શબ્દો નીકળી જવાના હોય કે જેનાથી બીજાને ખરેખર નુકસાન થવાનું હોય, તો એવા શબ્દો રોકી શકીએ તો એ વાણીનું તપ કહેવાય. તો આ 3 પ્રકારના તપ છે. પછી આવીએ સરળતા ઉપર. સરળતા એટલે સિમ્પ્લિસિટી. સિમ્પ્લિસિટી એટલે ટુ બી સ્ટ્રેટ ફોરવર્ડ, નોટ ટુ બી કોમ્પ્લિકેટેડ. હવે આજકાલ સ્ટ્રેટ ફોરવર્ડ માણસોને એવું કહેવામાં આવે કે સીધું ઘાસ હોય ને એ બધું કપાઈ જાય. સો નોટ ધેટ વે. સ્ટ્રેટ ફોરવર્ડ મીન્સ નોટ ટુ હેવ ડુપ્લિસિટી, એટલે દંભ ન કરવો, દેખાડો ન કરવો. આજકાલ તો સમાજમાં એવું ચાલે કે પડોશીને ત્યાં કેવું ફર્નિચર છે તો આપણે ત્યાં એવું હોવું જોઈએ, એને કલર કરાયો તો આપણે કરાવવો જોઈએ, અથવા તો એને ત્યાં વ્હીકલ છે તો આપણે ત્યાં હોવું જોઈએ. આ પડોશીની વાત કરી. પછી સગાવાલામાં પણ એ જ પ્રકારની જેને કહેવાય ફેશન કોમ્પિટિશન હોય કે એને શું કર્યું છે તો આપણે કરીએ. એવી રીતે આખા જેને કહેવાય કે સિટીમાં કે કન્ટ્રીમાં કે આખા વર્લ્ડ લેવલે આ બધું ચાલતું હોય. તો દાખલા તરીકે એક કન્ટ્રી અણુબોમ્બનો જેને કહેવાય ટેસ્ટ કરે તો તરત બીજા 2-4 તૈયાર જ હોય કે એણે કર્યો તો આપણે કરી નાખવાનું, કે ભલે દેખાવા માટે તો દેખાડા માટે પણ કરી નાખવાનું. એટલે એ જેને કહેવાય કે એક દંભ છે. સ્ટ્રેટ ફોરવર્ડનેસ ઇઝ અ સેપરેટ થિંગ. ઇટ હેલ્પ્સ ઇન્ડિવિડ્યુઅલ માટેની આ ક્વોલિટી છે. તો સરળતા છે એ બહુ જ કામ લાગે છે. અને સિમ્પલ લિવિંગ અને હાઈ થિંકિંગ ઇઝ અ વેરી બિગ ક્વોલિટી. સરળતાને ભગવાને ક્વોલિટી કીધી છે. આપણે તો એમાંથી ખાલી બોધ જ લેવાનું છે, રાઈટ. અહિંસા બહુ મોટી વાત છે. અહિંસા ભગવાને કેમ ગુણ કીધો? પહેલા અધ્યાયથી તમે જો જોયું હશે તો એકે અધ્યાય એવો નહીં ગયો હોય કે જેમાં ભગવાને અર્જુનને એવું ના કીધું હોય કે તું યુદ્ધ ના કર. દરેક અધ્યાયમાં કીધું છે અર્જુન ઉભો થા અને લડ, અર્જુન ઉભો થા અને લડ, અર્જુન ઉભો થા અને મારી નાખ. કીધું છે કે નહીં? કીધું છે ને. તો અહીંયા ભગવાન અહિંસા કેમ કહે છે? તમારામાંથી કોઈ જવાબ આપશે? અહિંસાને ગુણ કેમ કીધો? અને અહીંયા આ બાજુ અર્જુનને તો હંમેશા લડવાનું કર્યા કરે છે. હરે કૃષ્ણ. કેટલા હાથ ઊંચા થાય? યસ, નિહારિકા માતાજીનો હાથ બી ઉપર છે. કેવું પ્રભુ તમે કમ જવું? નિહારિકા માતાજીને અનમ્યુટ કરો છો. યસ, નિહારિકા માતાજી, હરે કૃષ્ણ.
કારણ કે અર્જુન એક ક્ષત્રિય હતો અને ક્ષત્રિયનો ધર્મ છે યુદ્ધ કરવાનો. અચ્છા, બરાબર છે. સો યુ હેવ અ ગુડ લોજિક. ક્ષત્રિય છે તો હિંસા કરવાની એમ ને, એટલે એલાઉ છે એમ. ઓકે ધેટ્સ વન પોઈન્ટ. નિકેતા માતાજી, તમે બી અનમ્યુટ કરી શકો છો. હરે કૃષ્ણ નિકેતા માતા. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હા. એકચ્યુઅલી અહિંસા એટલે મન કર્મ વચન થી પણ કોઈના માટે ખરાબ નહીં બોલવું, એવો મતલબ સમજી શકીએ આપણે. પણ અર્જુન માટે એવું હતું કે એને એ જેમ ક્ષત્રિય છે અને એને આ કરવું પડે એવું હતું એમ, એટલા માટે પ્રભુજી એને કીધું કૃષ્ણ ભગવાને એમ. ઓકે, થેન્ક યુ માતાજી. પણ સ્ટીલ આઈ એમ લુકિંગ ફોર ડિફરન્ટ આન્સર. ઓકે, થેન્ક યુ. બે જવાબ મળે આપણને. હજી જલ્પા માતાજી, વી કેન ટેક કે પ્રભુજી. હરે કૃષ્ણ. કેવળ પ્રભુ, તમે કઈ કહેવા માંગો છો? વંદના માતાજી. વંદના માતાજી, સીમા માતાજી, યસ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. અનમ્યુટ કરજો વંદના માતાજી. ફરીથી ટ્રાય કરો અનમ્યુટ કરવાની. આ મોટો ગુણ છે, હવે એટલે થયું? આ ડિસ્કસ કરવું જરૂરી છે. યસ. પ્રભુજી, તમે ટ્રાય કરો ને, મારે કદાચ નેટમાં ઇશ્યુ હોય તો તમે અનમ્યુટ કરવાની. ઓકે, આઈ વિલ ટ્રાય. વંદના માતાજી, તમે અનમ્યુટ થઈ શક્યા છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, અહીંયા અહિંસા એટલે સૌથી વધુ એમ ગણી શકીએ આપણે કે કોઈ પ્રાણીની હિંસા, ખાસ કરીને પોતાના ઉપભોગ માટે, કે દાખલા તરીકે કોઈ માંસાહાર કરતું હોય કે એવા કોઈ બાબત માટે જો અહિંસા કરવી તો એ ન થવી જોઈએ. બાકી અર્જુનને જે યુદ્ધ કરવાનું કહ્યું છે ભગવાને, એ તો ભગવાને આગળ ઘણું બધું સમજાવીને કહ્યું છે કે ક્ષત્રિય છે માટે યુદ્ધ કરવું જોઈએ. આ બધા આત્મા ક્યારે મરતો નથી, શરીર નાશવંત છે, આત્મા અમર છે, એ બધું તો બરોબર છે. પણ ખાસ કરીને અહિંસાનો મુખ્ય અર્થ મારી દ્રષ્ટિએ એવો થાય છે કે કોઈ જીવની હિંસા ન કરવી જોઈએ, માંસાહાર વગેરેનો ત્યાગ કરવો જોઈએ. અને એ ઉપરાંત વાણીની હિંસા પણ, એટલે કે કોઈ ખરાબ બોલવું કે એવું પણ ન કરવું જોઈએ. એટલે બે રીતે આપણે વિચારી શકીએ. ઓકે, થેન્ક યુ માતાજી ફોર યોર આન્સર. હરે કૃષ્ણ. યસ, પરેશ ચંદ્ર પ્રભુ, યસ, આઈ વિલ ઓલ્સો અનમ્યુટ યુ. તમે પણ જવાબ આપો. યસ. હરે કૃષ્ણ પ્રભુ. હા, હરે કૃષ્ણ. આપણે અહિંસાનો મતલબ લાઈક હિંસા ન કરવી, કોઈની પ્રત્યે દુર્ભાવ ન રાખવો ને આપણે કોઈની વાતમાં ખરાબ ના વિચારવું, એ એક પ્રકારની હિંસા થઈ. હવે આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો જ્યાં સુધી આપણે આપણું જ્ઞાન આધ્યાત્મિક તરફ ના વાળીએ ત્યાં સુધી આપણે જે બી વિચારીએ છીએ કે કરીએ છીએ એ હિંસા, એક ઇનડાયરેક્ટલી હિંસા કરી રહ્યા છે. અચ્છા, ઓકે. એટલે આપણને જ્યાં સુધી કોઈ લોકો આધ્યાત્મિક જ્ઞાન તરફ પોતાનું મન ના વાળે, they cannot go in that direction, ત્યાં સુધી they are doing something related to અચ્છા. પણ અર્જુનના સાપેક્ષમાં આ વાતને કેવી રીતે તમે સમજાવી શકો? અર્જુન પણ હા પ્રભુજી, મને એક્ઝેક્ટલી ખ્યાલ નથી, પણ અર્જુન પણ આ સમજણમાં છે કે ભાઈ આધ્યાત્મિક તરફ પોતાનું મન બીજી આવી રીતે ભગવાનની 100% ચેતનામાં વાળું, એની અંદર એ બી અસમર્થ હતો સ્ટાર્ટિંગમાં. he was also not able to do this. So એના કારણે આપણે કહી શકીએ કે એ બી એક અહિંસાના માર્ગ તરફ વિચારી શકીએ, because he was also not concentrating to આધ્યાત્મિક. ઓકે, થેન્ક યુ પરેશ પ્રભુ. સીવી વ્યાસ પ્રભુ, તમને પણ અનમ્યુટ કર્યા છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કૃષ્ણ ભગવાને અર્જુનને જે સમજાવ્યું છે અને યુદ્ધ કરવા માટે જે એને તૈયાર થવાનું કીધું છે, એ આ યુદ્ધ 18 દિવસનું હતું. અને એને ભગવાને એમને બતાવી દીધું પોતાના વિરાટ સ્વરૂપમાં કે આ બધા જ લોકો મારા થ્રુ મૃત્યુ પામેલા છે. એટલે અર્જુનને એનું કોઈ દોષ લાગતો નથી, નહીં લાગે, અને હશે તો એ હું જોઈશ, એ મારા તરફથી છે. ભગવાન એને એ શ્યોરિટી આપી છે. ઓકે. એટલે એમાં હિંસા નથી. અચ્છા, ઓકે.
થેન્ક યુ. આ બધા જવાબ બોલી ગયા, એના સિવાયનો કોઈ જવાબ હોય ને તો તમે હેન્ડ રેઝ કરી શકો છો, કારણ કે આ પોઈન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? એટલા માટે આઈ વોન્ટ ધીસ ટુ બી પ્રોપરલી અન્ડરસ્ટુડ. જેના હેન્ડ રેઝ છે જે તે લોકો ઓલરેડી એ લોકો હેન્ડ ડાઉન કરી દે. હજી એક પોઈન્ટ છે. બોલો. જે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ જીવ હિંસા કરીને પ્રભુને પામી શકતો નથી. તો અર્જુનના સાપેક્ષમાં બોલો. અર્જુનના સાપેક્ષમાં તો આગળ કીધું ને કે ભગવાને પોતે જ કીધું છે કે ભલે આ લોકોને આ યુદ્ધમાં મારવા પડે પણ એ બધાને પહેલા મેં જ મારી નાખ્યું. ઓકે. અને જયારે વિરાટ સ્વરૂપમાં અર્જુને જોવે છે ત્યારે એને સંતોષ થાય. ઓકે, થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ ફોર ધ આન્સર. સો હરે કૃષ્ણ. સો આઈ થિંક વી વિલ એન્ડ. હજી આ નિકેતા માતાજીને તો પૂછ્યું ને, આઈ ડોન્ટ નો પૂછ્યું કે નહીં પૂછ્યું. માતાજીએ ફરીથી રેઝ કર્યો છે પ્રભુ. એક મિનિટ, નિકિતા માતાજીને આપણે મોકો આપી દઈએ, એમને નથી કરેલું. હા પ્રભુજી, જે મેં કીધું કે મન અને કર્મ અને વચનથી અહિંસા, પણ જે યમના 5 નિયમો છે ને એમાં પણ આવે છે ને કે અહિંસા, સત્ય, અસ્તે, બ્રહ્મચર્ય, અપરિગ્રહ. ઓકે. ચાલો, ઓકે, થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. સો ઇનફ ઓફ ટ્રાયલ્સ હેવ બીન ડન. તમે બધા બહુ ધ્યાનથી સાંભળજો. એક વસ્તુ કેવી છે પ્રભુ, બોલો. અહિંસા પરમો ધર્મ. ધર્મમાં અહિંસા છે. અહિંસા છે તો જ ધર્મ થઈ શકે છે અને તો જ પ્રભુને પામી શકાય છે. બરાબર છે, પણ અર્જુનના સાપેક્ષમાં આપણે સમજવાનું છે, એટલા માટે we are pondering here. No problem. Thank you પ્રભુ for adding the value. તો બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા આગળ આપણે બધાએ સમજવાનો છે કે હિંસા એટલે શું, વોટ ઇઝ હિંસા, એ સમજીએ તો આપણે અહિંસા પર આવી શકીએ. અને હિંસા એટલે બહુ સરસ પોઈન્ટ છે. હિંસા એટલે કોઈ પણ જીવની આધ્યાત્મિક પ્રગતિમાં રૂકાવટ લાવવી, એને હિંસા કહેવાય. જો આ વ્યાખ્યા બહુ ઇમ્પોર્ટન્ટ છે. પ્લીઝ જેને બી અનમ્યુટ ના હોય અનમ્યુટ કરી દેજો, જેને બી હેન્ડ લોઅર કરી દો અને મ્યુટ કરી દેજો પ્લીઝ. સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એટલે આપણે કોઈ પણ જીવની આધ્યાત્મિક પ્રગતિમાં રૂકાવટ નાખીએ તો એ હિંસા કહેવાય, બરાબર? દાખલા તરીકે કોઈ પણ પ્રાણી હોય, એ આપણાથી જાણે અજાણે જો એ પ્રાણીનું મૃત્યુ થાય તો એને એ જ યોનિમાં ફરીથી જન્મ લેવો પડે છે. તો એ એની સ્પિરિચ્યુઅલ જર્નીમાં છે. દરેક જીવ જે છે એની આધ્યાત્મિક યાત્રા કરી રહ્યો છે, બરાબર? વનસ્પતિ તરીકે કોઈ ઝાડ છે તો એની એટલા વર્ષ ત્યાં ઊભું રહે ને તો એનો કશું જ ના કરવાથી પણ એના અમુક કર્મો નાશ પામે છે. એના અમુક ખરાબ કર્મો હોય, ઝાડ તરીકે ઊભું રહે એ જીવ, તો એના એ નાશ પામે. વચ્ચેથી જયારે ઝાડ કાપી નાખો તો એને ફરીથી એ યોનિમાં જન્મ લેવો પડે અને બાકીના એટલા વર્ષ એને ફરીથી એ યોનિમાં રહેવું પડે. તો એના આધ્યાત્મિક વિકાસમાં રૂકાવટ આવી. પણ યુદ્ધ જે ચાલે છે એ યુદ્ધમાં જયારે કૃષ્ણના કહેવાથી અર્જુન જયારે આટલા બધા કરોડો લોકોનો નાશ કરશે, જયારે એમને મારશે, ત્યારે એ જે લોકો જે છે એમને બધાને મુક્તિ મળે છે. એટલે એમનો એકચ્યુઅલી આધ્યાત્મિક વિકાસ થઈ રહ્યો છે. એક તો ભગવાનના કહેવાથી અર્જુન એમને મારી રહ્યો છે, બીજું ભગવાનનો એ ભક્ત છે, ભગવાનના કહેવાથી મારે એટલે એઝ ગુડ એઝ ભગવાને માર્યા ગણાય, અને ભગવાને કીધું છે મેં માર્યા છે. તો એના કારણે એ લોકોની સિદ્ધિ મુક્તિ મળી ગઈ છે બધાને. એટલા માટે ઇટ ઇઝ બેનિફિટિંગ ધેર સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ. એમના આધ્યાત્મિક વિકાસ માટે એ મદદરૂપ છે, માટે એ હિંસા નથી. જ્યારે કૃષ્ણ કહે છે હિંસા કરો, અને ત્યારે જે હિંસા થાય છે એનાથી જેની હિંસા થાય છે એને પણ ફાયદો થાય છે. તમે બધાએ સાંભળ્યું હશે કે કુરુક્ષેત્રમાં જે મર્યા છે એ એમની નજર સામે શ્રીકૃષ્ણને જોઈને મર્યા છે. મૃત્યુ સમયે જો શ્રીકૃષ્ણને જોયા હોય તો એનાથી વિશેષ શું હોઈ શકે, રાઈટ? Whoever has died in the war of Kurukshetra, all have liberated. બધાને મુક્તિ મળી છે. બહુ જ સરસ સુખદેવ ગોસ્વામી વર્ણન કરે છે. એટલે પ્રભુપાદ પણ તમે એકચ્યુઅલી હું તમને મેં કીધું ને પહેલા કે આ વાંચવાનું પ્રભુપાદનું ભાવાર્થ, તો એ વાંચવાથી આપણને આવી સરસ ક્લેરિટી આવે કે હિંસા એટલે શું. કોઈ પણ જીવના આધ્યાત્મિક વિકાસમાં દખલ કરીએ એને હિંસા કહેવાય. પછી એ કોઈ પણ પ્રકારની
દખલ હોય તો એ હિંસામાં જ આવે. અને એને જો હેલ્પ થતી હોય, ભગવાનના કહેવા પ્રમાણે જો આપણે કર્યું હોય તો એ જે છે એને શું કહેવાય, એને હિંસામાં ગણાય નહીં, એને અહિંસામાં ગણાય. એટલે અહીંયા અહિંસાને ગુણ એટલા માટે કીધો છે કે કોઈના પણ આધ્યાત્મિક વિકાસમાં અડચણ ઊભી ના કરવી, એને એવી હિંસા ના કરવી, એને અહિંસા કહેવાય. સો વેરી વેરી બિગ એન્ડ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. સો વી મસ્ટ ઓલ રિમેમ્બર અને પોન્ડર ઓન ધીસ, અને પ્રભુપાદનું ભાવાર્થ વાંચવાનું અને યાદ રાખવાનું અને વારંવાર મનન કરવાનું કે મેં ક્યારે હિંસા કરી. એટલે કોઈ પણ કામ હિંસામાં આવી શકે જો કોઈના આધ્યાત્મિક વિકાસમાં અડચણ પડી હોય તો. ઓકે, સો દેટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. પછી છે સત્ય. સત્ય એટલે કે આપણા પોતાના, જેને કહેવાય કે ફાયદા માટે જૂઠ બોલવું નહીં. અધરવાઇઝ દાખલા તરીકે એક દાખલો આવતો હતો ને કે જંગલમાં એક મુનિ ભગવાનનું નામ લેતા હતા અને પછી હરણ આવ્યું, દોડતું દોડતું બિચારું જતું રહ્યું. પછી થોડી વાર રહીને શિકારી આવે છે. શિકારી પૂછે છે હરણ કઈ બાજુ ગયું? એટલે પેલો એવું વિચારે કે હું તો કદી જૂઠું બોલ્યો નથી, તો હું સાચું કહી દઉં તો મારું તો પ્રણ સચવાઈ જશે ને, પણ સાચું કે તો પેલું હરણ પણ મરી જશે ને. બરાબર. બીજો એક દાખલો છે, કુરુક્ષેત્રના યુદ્ધમાં જ્યારે દ્રોણાચાર્યને હણવાનો સમય આવે છે ત્યારે ભગવાન યુધિષ્ઠિરને કહે છે કે જાઓ જઈને અને દ્રોણાચાર્યને કહો કે અશ્વત્થામા હણાયો. બરાબર. અશ્વત્થામા નામનો હાથી હણાયો હતો, પણ દ્રોણને મારવા માટેનું આ જેને કહેવાય ભગવાને બનાવેલી યોજના હતી. ઇટ વોઝ અ સ્કીમ ઓરિજિનેટેડ બાય ધ લોર્ડ કૃષ્ણ હિમસેલ્ફ. ભગવાનની પોતાની યોજના છે. અને યુધિષ્ઠિરે પણ પહેલા તો આમ થોડુંક જેને કહેવાય ને કે હચમચી ગયા કે ભગવાન તમે શું વાત કરો છો, મારું નામ તો આખા જેને કહેવાય કે મનુષ્ય લોકમાં પ્રખ્યાત છે. મનુષ્ય લોક તો જવા તો 3 લોકમાં પ્રખ્યાત છે કે હું કદી અસત્ય નથી બોલતો. મારું નામ તો ધર્મરાજ છે, ધર્મનો રાજા છું, હું કેવી રીતે જુઠ્ઠું બોલું? પણ ત્યારે ભગવાન એને મુસ્કુરાઈને કહે છે કે સાચું શું અને ખોટું શું, સત્ય શું ને અસત્ય શું, એની પરિભાષા ધર્મરાજને ખબર ના હોય એવું ના બને. તું ધર્મરાજ છો તો તને ખબર હોય જ કે સત્ય શું છે. જે ભગવાન કહે છે એના કાર્ય માટે બોલવું એને અસત્ય કહેવાય જ નહીં. અને યુધિષ્ઠિર મહારાજને જયારે જાય છે ત્યાં આગળ પેલા પૂછે છે કોણ હણાયું, તો કે છે હા અશ્વત્થામા હણાયો. અને પછી એમને એ બેસી જાય છે અને પછી એમનું જેને કહેવાય કે એ કરવામાં આવે છે. પણ એમને પણ એમના જીવનમાં ઘણા પાપ કરેલા દ્રોણે અને એમને જેને કહેવાય કે બદલો મળે છે. પણ ભગવાન કહે છે અથવા તો ભગવાનના કાર્ય માટે જે આપણે જેને કહીએ કે સત્ય જે છે એનો ઉપયોગ કરીએ એ ઇમ્પોર્ટન્ટ છે. એટલે નોટ ફોર અવર બેનિફિટ, આપણને 4-5 પૈસા વધારે મળવાના છે એના માટે ઉપયોગ કરીએ એ અસત્ય કહેવાય, એને સત્ય કહેવાય નહીં. કાં તો આપણું કંઈક ભલું થવાનું છે એના માટે ખોટું બોલીએ એને સત્ય ના કહેવાય. ક્રોધવિહીનતા. ક્રોધવિહીનતા એટલે જ્યારે કોઈ આપણને ઉપસાવે ને ત્યારે પણ ક્રોધ ના આવો. આપણે નામાચાર્ય હરિદાસ ઠાકુરના દાખલામાં એમની ઘટનામાં આપણે જોયું હતું. એક વ્યક્તિ એમને રોજ ઉપસાવતો હતો, બરાબર, છતાં પણ એમને પોતાનો કંટ્રોલ રાખ્યો અને આ ગુણ જે છે ક્રોધવિહીનતા અથવા ક્રોધ એને બતાવ્યું. એનું એ વ્યક્તિનું નામ શું હતું? હરે કૃષ્ણ. વેરી શોર્ટ ક્વેશ્ચન, 1 વર્ડ આન્સર. હા, જે વ્યક્તિ નામાચાર્ય હરિદાસ ઠાકુરને બહુ જ ઉપસાવતો હતો અને આમાં જે કોઈ પણ હાથ ઊંચો કરે એમને મોકો આપી દેતો જનતા માતાજી, કારણ કે આ થોડો ડિફિકલ્ટ ક્વેશ્ચન છે અને ઇવન જૂની બેચના હોય તો પણ ચાલે, લેવલ 2 ના હોય તો પણ ચાલે, કોઈને પણ. યસ કેવું પ્રભુ? પ્રભુજી પ્રશ્ન પૂછો જરા હજુ એકવાર. તમે બરાબર ધ્યાનથી તમે સાંભળ્યા છો કે નહીં? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે નામાચાર્ય હરિદાસ ઠાકુરને જે ઉપસાવતા હતા એ કોણ હતું? રામચંદ્ર ખાન. હરે કૃષ્ણ, હરિ બોલ. બહુ સરસ. સો વેરી ગુડ આન્સર. થેન્ક યુ વેરી મચ. યસ, ફોર one attempt, you know, it is very difficult question, કારણ કે આ નામ વારંવાર ના આવ્યું હોય. ઘટનાનું જ્યારે વર્ણન થતું હોય ત્યારે 1-2 વાર ખાસ આવ્યું હોય, પણ એને વ્યવસ્થિત રીતે ધ્યાનથી સાંભળ્યું હોય તો આ યાદ રહે. તો રામચંદ્ર ખાન યુઝ ટુ પ્રોવોક હિમ એવરી ડે. યુઝ ટુ પ્રોવોક કે એમની ઝૂંપડી આગળ કંઈક નાખ્યા આવે, એવી ખરાબ વસ્તુ નાખ્યા આવે અને કાં તો એમની સામે જઈને કંઈક ગમે તેમ જેને કહેવાય કે અભદ્ર શબ્દો બોલે. પણ નામાચાર્ય હરિદાસ ઠાકુર યુઝ ટુ કંટ્રોલ, યુઝ ટુ ડેવલપ ધીસ ક્રોધવિહીનતા. પછી નેક્સ્ટ જે છે એનું નામ છે ત્યાગ. ત્યાગ એટલે શું? તો ભગવાનની સેવા માટે જે કરીએ એને ત્યાગ કહેવાય. ભગવાનની સેવા આપણે જ્યારે કરતા હોઈએ અને એના માટે જ્યારે આપણે સમય આપીએ તો એ સમયનો ત્યાગ, જ્યારે આપણે આપણી સંપત્તિ આપીએ તો એને ત્યાગ કહેવાય.
એ સિવાય કંઈ પણ કાર્ય માટે આપણે કંઈ છોડીએ તો એને ત્યાગ કહેવાતો નથી. પ્રભુપાદ તો એવું સરસ સમજાવે. પ્રભુપાદ કહે છે કે આપણી પાસે છે શું તો આપણે ત્યાગ કરવાનો. કોઈ એમ કે મારી પાસે આટલું બધું ધન હતું, આટલી સંપત્તિ હતી. પ્રભુપાદ કે બધી જ સંપત્તિ, બધું જ ધન અને બધી જ જમીન, બધું જ સામર્થ્ય એ કોને બિલોંગ કરે છે? તો કે ભગવાનને બિલોંગ કરે છે. તમે શું ત્યાગ કરવાના? માયાવાદી લોકો જે હોય, જે 90% સંન્યાસીઓ માયાવાદીમાં આવે, તો એ બધા બધું છોડીને આવેલા હોય, બરાબર? તો એ બધું છોડીને આવે તો એવું કે એમને ગર્વ હોય કે મેં બધું ત્યાગ કરી દીધું, મારા કુટુંબનો ત્યાગ કરી દીધો, મારા ધન સંપત્તિનો, મારી કેરિયરનો ત્યાગ કરી દીધો. તો પ્રભુપાદ બહુ જ હશે કે તારી પાસે હતું શું ને તે શું ત્યાગ કર્યું છે. એટલે ત્યાગ જે ભગવાન માટે કરીએ એને ત્યાગ કહેવાય. બાકી ખાલી દેખાડા માટે કે આપણી પોતાની આત્મસંતુષ્ટિ માટે કરીએ એને ત્યાગ કહેવાય નહીં. ઓકે, ધેન નેક્સ્ટ ઇઝ શાંતિ. શાંતિ એટલે શું? કે આપણે એકદમ કોઈ પણ સિચ્યુએશનમાં એજિટેટ ના થવું અને એકદમ શાંત રહેવું, અપૈશુનમ. કોઈના પણ જેને કહેવાય કે દોષ ન કાઢવા, આ એક મોટી ક્વોલિટી છે. કારણ કે જનરલી દોષ નીકળતો હોય છે, બરાબર? પણ અમુક કન્ડિશનમાં દોષ કાઢવો બરાબર પણ છે, બરાબર? એટલે આ ક્વોલિટી, ધીસ ક્વોલિટી ઇઝ ઓકે ફોર સમ સિચ્યુએશન. કઈ કઈ સિચ્યુએશન છે? કોઈ જવાબ આપશે? કે દોષ કાઢવો, દોષ ન કાઢવો એ એક મોટી છિદ્રાન્વેષણ અથવા દોષ ના કાઢવો એ મોટો ગુણ છે, બરાબર? પણ અમુક જગ્યાએ દોષ કાઢવો જરૂરી છે. એવી કઈ કઈ પોઝિશન છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે. યસ જલ્પા માતાજી, તમે જ આપો આન્સર. ટ્રાય કરું પ્રભુજી. એટલે મને એકદમ શોર્ટ નથી ખબર, પણ દોષ ત્યારે કાઢી શકાય જ્યારે કોઈ ધર્મનું કામ નથી કરતું. મતલબ કે ભગવાને જે કહ્યું છે અથવા તો ભગવાનની સેવા સિવાયનું કોઈ વાત કરે અથવા એના અપોઝમાં વાત કરે, ત્યારે એને આપણે તમે જે કહો છો એ રીતના આપણે ઓકે ગુડ દોષ કાઢી શકીએ. હા, હવે નોર્મલ લાઈફના સિચ્યુએશનમાં કહી શકો કે કેવી વ્યક્તિ અથવા તો કયો રોલ ભજવતા હોય ત્યારે દોષ કાઢવો ઓકે છે? ઓકે, maybe others also can try. So many hands raised. વંદના માતાજી. Yes. અનમ્યુટ કરો વંદના માતાજી. હા, હેલો, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, ખાસ કરીને માતા પિતા એમના સંતાનોને સદમાર્ગે વાળવા માટે ક્યારેક એમને જો કઈ પણ આ પ્રકારનું છિદ્ર, એટલે મીન્સ કે એમને જો કોઈ પણ પ્રકારના આવી રીતે કઈ ટોકે કે કઈ કરે તો એ દોષ ના કહેવાય ખરેખર. બરાબર છે, બહુ સરસ. થેન્ક યુ માતાજી. સો ધેટ ઇઝ રાઈટ આન્સર. હરે કૃષ્ણ. માતા પિતા છે, પછી ડોક્ટર પાસે જઈએ તો ડોક્ટર આપણું ટેમ્પરેચર માપે. બીજો કોઈ માપે તો આપણને એવું લાગે કે આ શું કામ માપે છે? તારે 102 તાવ છે તો આખા જગતમાં જાહેર કરીને શું કરવું છે, બરાબર? પણ ડોક્ટર ટેસ્ટ કરાવે અને એમાંથી આપણી રોગ પકડીને એ પ્રમાણે દવા આપે. તો એ બધા પોઝિશન્સ છે. ગુરુ છે એ શિષ્યનો દોષ કાઢી શકે. હી ઇઝ સપોઝ ટુ ડુ ધેટ. એકચ્યુઅલી એ એનું કામ છે, બરાબર? આપણે કોઈને ત્યાં ટ્રેનિંગમાં ગયા હોઈએ, કોઈ પણ વસ્તુની ટ્રેનિંગ હોય, કે કોઈ ભજન શીખવા સરસ ગયા હોઈએ, તમારામાંના ઘણા બધા જતા હશે, તો એવું બધું કંઈક આપણે શીખવા જઈએ અને ત્યારે આપણે કંઈક બેસુરું ગાઈએ અથવા તો કંઈક યોગ્ય ટ્યુન ના પકડીએ તો આપણા દોષ કાઢે, આપણને ગમે. યસ, ટેલ મી વેર આઈ એમ ફોલિંગ શોર્ટ. મારી ક્યાં નથી પહોંચતી એ તું મને કહે તો મને ઇમ્પ્રુવમેન્ટ થશે, બરાબર? એટલે માતા પિતા છે, ગુરુ છે અથવા તો ડોક્ટર છે, આ બધાનું કામ છે કે આપણા અવગુણો બતાવવા. તો એ પોઝિશન સિવાયની જે પોઝિશન છે એ પોઝિશનમાં આપણે કામ કરવું જોઈએ. એ પોઝિશનમાં આપણે બીજાના જેને કહેવાય દોષ કાઢવા જોઈએ નહીં. પછી જીવ માત્ર પર દયા, એ તો બધાને ખબર છે. દયા તો હવે આપણે 16 અધ્યાય પર આવી ગયા એટલે દયાનું બધાને ખબર છે. નિર્લોભી પણ, લોભ ના રાખો, એ પણ ખબર છે બધાને. સૌમ્યતા. ઓકે, સૌમ્યતા શું છે? સૌમ્યતા આમ જોવા જાવ તો લોકોને એવું લાગે આજના જમાનામાં તો કે સૌમ્યતા ના હોવી જોઈએ. માણસ કેવો હોવો જોઈએ? તો કે રફ એન્ડ ટફ હોવો જોઈએ. પણ દેટ ઇઝ નોટ ધ કેસ. સૌમ્યતા એટલે મનની સૌમ્યતા. મે બી એક્શનમાં સૌમ્યતા તમે
જજ કરી શકો કે નહીં, પણ મનમાં જરૂર સૌમ્ય હોય માણસ, અને એના વિચારોમાં એના શબ્દોમાં સૌમ્યતા આપણને લાગે. એને કામ કદાચ બહુ અઘરા કરવા પડતા હોય, બરાબર. દાખલા તરીકે કોઈ એવો કોઈ વ્યક્તિ હોય કે જેને આર્મીમાં હોય અને સરહદ પર એને ફાઇટિંગ કરવાનું હોય, તો હી હેઝ ટુ કિલ મેની પીપલ, રાઈટ? બટ સ્ટીલ બાય હાર્ટ હી મે બી વેરી વેરી જેન્ટલ પર્સન. ઓકે, ડોક્ટર હોય તો એને કેટલા એના ઓપરેશન કરવાના હોય અને બહુ જ ક્રિટિકલ હોય, એમાંથી કેટલાય ન બચે એવા પણ હોય, બટ સ્ટીલ હી મે બી એ ગુડ મેન. થોડુંક અનમ્યુટ કરવાની જરૂર છે. આઈ ડોન્ટ નો કોનો અવાજ આવે છે, મ્યુટ કરવાની જરૂર છે. 1 મિનિટ. યસ, ઓકે. તો આ બધા ગુણો છે. પછી છે લજ્જા. વી નો લજ્જા ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કોઈ પણ એવું કાર્ય નહીં કરવું કે જેનાથી બીજાને પણ એવું કાર્ય કરવાની પ્રેરણા મળે. એટલે દાખલા તરીકે અજામિલના ઘટનામાં આપણે જોયું તો એક શૂદ્ર અને એક વેશ્યા હતી, જેને કહેવાય કે જંગલમાં જાહેરમાં એવા કૃત્ય કરતા હતા કે જેના કારણે અજામિલનું પણ જીવન બગડ્યું. તો એ બધું ન કરવું જોઈએ. પછી નેક્સ્ટ છે સંકલ્પ. સંકલ્પ એટલે નિષ્ફળતા મળે તો પણ છોડવું નહીં. દાખલા તરીકે તમે બધા આજે 16મા દિવસે આવ્યા, ચોક્કસ મને ખાતરી છે કે બધાને બધું ન સમજાય, બરાબર, અને ઇટ ઇઝ ઓકે. કારણ કે આપણે ઘણી વાર પહેલી વાર અમુક વિચારોને આપણે સાંભળતા હોઈએ, અમુક વાર આપણને એવું લાગે કે આ તો મારા જીવનથી કે અત્યાર સુધી જે હું વિચારતો આવ્યો છું, જે હું જાણ્યું છે એનાથી તદ્દન વિપરીત છે. એ બધાને આપણે નાની નાની નિષ્ફળતાઓમાં કપાવી શકીએ. કે ક્વિઝ એટેન્ડ કરતા હોઈએ તો અમુક ક્વેશ્ચન ના આવડે, પણ છતાંય એક દ્રઢ નિશ્ચય સાથે તમે આવો છો રોજે રોજ, અને તમે રોજે રોજ ક્વિઝ આપો છો, બરાબર. એ શું બતાવે છે? એ બતાવે છે કે આ ગુણ જે છે અચાપલમ, એ જે છે એ ભગવાને જે દૈવી ગુણ કીધો છે એ આપણે ડેવલપ કરી રહ્યા છીએ. તેજ એટલે શું? તો એ મેઇનલી ક્ષત્રિયો માટેનો ગુણ છે. ક્ષત્રિયોએ બીજાને રક્ષણ આપવું જોઈએ. એટલે આપણે તો બધા આજ કલૌ શુદ્ર સંભવ આ બધા શુદ્ર છે, પણ આપણે જે પણ રોલમાં હોઈએ એ રોલમાં આપણાથી નીચે જે હોય અથવા આપણા સ્વરક્ષણમાં હોય એવા લોકોને રક્ષણ આપવું એ આપણી ફરજ છે. બીજું છે ક્ષમા. ક્ષમા એટલે બીજાના નાના મોટા અપરાધોને માફ કરવાની. તો ઘણા બધા તો એવા હોય, બીજાના જે ભૂલો હોય ને એને તો મેગ્નિફાઈંગ લેન્સથી મોટા કરીને બતાવે, અને પોતાની મોટી મોટી ભૂલો હોય એને સાવ કે ઓકે ઇગ્નોર કરો ને, કે ભૂલ તો થાય. એટલે એવું નહીં. એટલે નાના નાના અપરાધોને ક્ષમા કરવા, અને ક્ષત્રિયનો પણ આ મોટામાં મોટો ગુણ છે. એ સજા પણ આપી શકે, પણ એ સાથે જ ક્ષમા પણ કરે છે નાના મોટા જેને અપરાધોની. પછી જે છે એ ધૈર્ય. ધૈર્ય તો આપણે રોજ જ વાત કરીએ છીએ. સ્વચ્છતાની પણ વાત કરી. ઈર્ષાથી મુક્તિ. આપણે બધાને કંઈક ને કંઈક ઈર્ષા હતી એટલે ભગવાનના ધામમાંથી આપણે અહીંયા આવી ગયા, અને આપણે કોઈ પણ ફોર્મમાં નાના મોટા શિશુપાલ છીએ કે આપણને એવું છે કે હું કંઈક ભોગવી લઉં જાતે, હું કંઈક કંટ્રોલ કરું, હું કંઈક માલિક બનું. એટલા માટે આપણે છીએ. આપણામાંનો શિશુપાલ આપણે જેમ જેમ વધ કરતા જઈએ, ઓછો થતો જાય, એમ આપણે ભગવાનની વધારે નજીક જઈ શકીએ. નાતિમાનિતા એટલે બહુ જ મોટો આ પોઈન્ટ છે કે સન્માનની અભિલાષાથી મુક્તિ. લગભગ આપણા બધામાં એ અભિલાષા હોય કે મને સન્માન મળે, તો એ અભિલાષાથી જેમ જેમ આપણે મુક્ત થતા જઈએ એમ આપણી જે ભગવાન તરફની ગતિ છે એ થતી જાય. પછી સર્વ દિવ્ય ગુણો જે છે, એટલે બીજું એ પણ છે કે જે યોગ્ય વ્યક્તિ હોય એને માન આપવું, એ પણ આમાં આવી જાય. તો આ બધા જે છે દૈવી પુરુષોમાં જોવા મળે છે. દંભો દર્પો અભિમાનશ્ચ ક્રોધ પારુષ્યમેવ ચ અજ્ઞાનમ ચાપી જાતસ્ય પાર્થ સંપદમ આસુરી. તો આ જે છે આસુરી ગુણો છે. દંભ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા, અજ્ઞાન, આ આસુરી સ્વભાવવાળા માણસોના ગુણો છે. એટલે આમાં તો કંઈ કહેવા જેવું નથી, પણ આ બધા ગુણો હોય તો આવું થાય કે સીધું જે હોય બધું બનાયેલું બધું વિખરાઈ જાય. દૈવી સંપદ વિમોક્ષાય નિબંધાય આસુરી મતા માં સુચ સંપદમ દૈવીમ અભિજાતો અસી પાંડવ. દિવ્ય ગુણો મોક્ષને માટે અનુકૂળ છે, આસુરી ગુણો બંધન આપવા માટે છે. હે પાંડુ પુત્ર, તું ચિંતા કરીશ નહીં. ભગવાન સર્ટિફિકેટ આપી દીધું કે તું દૈવી ગુણો સાથે જ જન્મ્યો છે. જુઓ, ભગવાને હવે આપણા તમારા ને મારા ડિસિઝનની કે પેલા સિરિયલો વાળાની તો કોઈ વાત જ નથી. સિરિયલો વાળા જેટલા બી મહાભારત બન્યા બધા મહાભારતમાં જસ્ટ અ મોમેન્ટ, બધા જ મહાભારતમાં પાંડવોને એમને કદી જેને કહેવાય કે સારા ચિત્ર્યા નથી. પ્રભુજી તમે મ્યુટ થઈ ગયા.
હા, હરે કૃષ્ણ. સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ભગવાને પાંડવોને સર્ટિફિકેટ આપ્યું છે. પાંડવો અને અર્જુન જે છે એ ભગવાનના જેને કહેવાય કે અનન્ય શિષ્ય છે, એ ભગવાનના અનન્ય જેને કહેવાય ભક્ત છે, અને એના કારણે એમનામાં બધા જ ગુણો આવેલા છે, બરાબર. અને છતાંય સિરિયલોમાં રામાયણ હશે તો હનુમાનજીને તો ચોક્કસ એ લોકો સારા જ ચિતરશે, કારણ કે કંઈ સ્કોપ નથી એમની પાસે. પણ પાંડવોને એ લોકો આ જે એમનો સ્વભાવ છે ભગવાનના શાશ્વત ભક્તનો, એ સ્વભાવને એ લોકો ચિતરી શકતા નથી, કારણ કે એમને વાંચ્યું જ નથી ને, એમની પાસે નોલેજ નથી, જ્ઞાન નથી. અહીંયા ભગવાન ખુદ ભગવદ્ ગીતામાં સર્ટિફિકેટ આપી દીધું છે કે હે પાંડુપુત્ર, તું ચિંતા કરીશ નહીં, બરાબર. માં સૂચ, ભગવાન આવો જ શબ્દ વાપરશે 18મા અધ્યાયમાં. એમાં પણ કહેશે કે તારા બધા પાપનો હું નાશ કરી નાખીશ, માં સૂચ. અહીંયા આગળ પણ કીધું કે તું ચિંતા ના કરીશ, તારા બધા ગુણો જે છે એ દૈવી છે, દૈવી ગુણો સાથે જ જન્મ્યો છું. અભિજાતોસી એટલે જન્મ્યો છું. પાંડવ એટલે અર્જુન. અર્જુનને ભગવાને પોતે આગળ પણ નિષ્પાપ કીધેલો છે, મયાનક કીધેલો છે. આ બધા ભગવાનના સર્ટિફિકેટ્સ છે, બરાબર. છતાંય આપણે એવું વિચારીએ કે અર્જુન સામાન્ય હતો ને ગભરાઈ ગયો ને એને તો રડવું આવ્યું ને એને તો ભગવાનનું ફેવર હતી તો એ બચી ગયો, અને નહીતર તો પેલો મહાન હતો, કર્ણ મહાન હતો, અને આ ને તે ને બધા એ બધું જે વિચારે છે એ બધા પાપ કરે છે. કારણ કે ભગવાનના ભક્તના વિષયમાં જો આપણે આવું તેવું વિચારીએ તો એ મોટામાં મોટું પાપ છે. અહીંયા ભગવાન સર્ટિફિકેટ આપી દીધો કે યુ ડોન્ટ વરી, બરાબર. હે પાર્થ, આ જગતમાં સર્જન પામેલા જીવો બે પ્રકારના હોય, એક દૈવી કહેવાય અને બીજા આસુરી કહેવાય. મેં તને દૈવી ગુણો સંભળાવ્યા, હવે આસુરી ગુણો વિશે સાંભળ. તો હવે આસુરી ગુણો જે છે એ ભગવાન સમજાવશે. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ જનાના વિદુરાસુરા ન શૌચમ નાપી ચાચારો ન સત્યમ તેસુ વિદ્યતે. જે લોકો આસુરી હોય છે એ લોકો જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. આ ફોટો દેખાય છે એમ મોટા ભાગના, આપણે વાત થઈ હતી કે 90% ઓફ ધ યુથ વિચ ઇઝ ગ્રેજ્યુએટિંગ ફ્રોમ ધ કોલેજ they take shelter of liquor, 90%. અને લગભગ 20 to 30% take shelter of drugs also, બરાબર. સો ધીસ ઇઝ ધ સ્ટેટસ ઓફ અવર સોસાયટી. આપણા સમાજની આ પરિસ્થિતિ છે. અને ખોટું કરવાનું અને પછી ધીમે ધીમે એને પ્રૂવ કરવાનું કે ખોટું તો સારું છે, કે લીકર તો થોડું લેવું જોઈએ. કેમ? તો કે એનાથી કે પાચન સારું થાય, એનાથી કોરોના ના થાય. એવું બી વચ્ચે તો ખબર છે, કોરોના જયારે બહુ ફાટ્યો ત્યારે તો ફોરેનના કન્ટ્રીઝમાં એવા જેને કહેવાય બ્યુગલ્સ પ્રચાર થતા હતા. એટલે કોઈ પણ કામ ખોટા કરવા અને પછી એને આપણે એવું ઠોકી બેસાડવું કે આ કરવું તો સારું છે, બરાબર. સવારમાં થોડું મોડા ઉઠીએ તો સારું છે, શરીર સચવાય. આ રીતે કરીને આપણે જેમ જેમ એને એ કરતા જઈએ તો આપણી જે પવિત્રતા છે, આપણું આચરણ જે છે, કે આપણું જે સત્ય છે એ બધાનો નાશ થઈ જાય. એટલા માટે અહીંયા ફોટો મૂકવામાં આવ્યો છે. અસત્યમ પ્રતિષ્ઠમ તે જગત આઉર અનીશ્વરમ અપરસ્પર સંભૂતમ કિમન્યત કામ હેતુકમ. એ લોકો શું કે છે કે આ જગત જે છે એ અપ્રતિષ્ઠમ એટલે મિથ્યા છે. જગત જેને કહેવાય કે સત્ય નથી, મિથ્યા છે, એનો કોઈ આધાર નથી. કાલે ભગવાને ચોખ્ખું કીધું કે ખુદ બ્રહ્મ મારા આધારે ટકેલું છે. તો આ તો કે છે આ જગતનો કોઈ આધાર નથી. જગત આહુર અનીશ્વરમ, કે આ જગતનું કંટ્રોલ કોઈ ઈશ્વર દ્વારા થતું નથી. કેમ નથી? કે કોરોના આવ્યો, ભગવાને ના રોકી લેવો જોઈએ. કે તાલિબાનોએ અફઘાનનો કંટ્રોલ કરી લીધો, ભગવાને ના રોકવો જોઈએ. બધા જ એવા જે કંઈ પણ એવું થતું હોય કે જેને એવું લાગે કે આ યોગ્ય નથી થતું, કે ભગવાન નથી, ભગવાન હોય તો આ બંધ ના કરી દે, ભગવાન હોય તો બધાને મજા ના કરવા દે. અરે ભાઈ, યુ યોરસેલ્ફ વોન્ટેડ ટુ ઇન્ડિપેન્ડન્ટલી એન્જોય, અને તમારા રિફોર્મેશન માટે આખી પ્રોસેસ બનાવવામાં આવી છે. શું કામ આટલા બધા અડચણો લાવવામાં આવે છે? જેથી કરીને આપણે રિફોર્મ થઈ જાય. આપણને મનમાં પ્રશ્ન થાય કે ધેર ઇઝ સમથિંગ વિચ ઇઝ રોંગ, અને મારે આ ઇમ્પ્રૂવ કરવું જોઈએ, મારે આ સહી કરવું જોઈએ. તો એવું આપણને પ્રેરણા મળે એટલા માટે આપણને પ્રોમ્પ્ટ આપવામાં આવે છે. વારે ઘડીએ એકના એક પ્રોમ્પ્ટ આપવામાં આવે છે. અને જ્યારે બધા પ્રોમ્પ્ટ આપણે સ્વીકારીએ નહીં અને હજી પણ એવું માનીએ જગત આવું અનીશ્વરમ, પછી કાલે ખુરશી માતાજીએ પ્રશ્ન કર્યો તો એમ પછી પ્રલય આપે ભગવાન. નાઉ ફોર ધ મિલિયન્સ ઓફ યર્સ યુ રિમેન સાયલન્ટ. પછી મોકો નહીં, પછી બહુ ટાઈમ થાય પછી ભગવાનને એમ થાય ઓકે નાઉ લેટ મી ગીવ વન મોર ચાન્સ ટુ માય ડિયર સોલ્સ, મારા જે અંશો છે, મમય વાંશો જીવ લોકે, તો એમને એક ચાન્સ મળે. પણ પોઈન્ટ એ છે કે એ લોકો આવું માને છે. અપરસ્પર સંભૂતમ કિમન્યત કામ હેતુકમ. એને એવું લાગે છે કામેચ્છાથી જ આખા જગતનું સર્જન થયું છે. there is nothing beyond the propensity of sex. તો આ બધા વૈજ્ઞાનિકો છે એ આવા છે.
એવો નિષ્કર્ષનું અનુગમન કરીને આસુરી લોકો જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે, તેઓ બુદ્ધિહીન છે, એવા બિનઉપયોગી અને ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત હોય છે જે સંસારનો વિનાશ કરવા માટે હોય છે. એટમ બોમ્બ બનાવ્યો છે એના માટે. હવે તો એટલા બધા એટમ બોમ્બ છે કે આખી સૃષ્ટિનો અનેક વખત વિનાશ થઈ શકે, રાઈટ? સો દે કીપ ડુઈંગ ધોઝ થિંગ્સ, અને એના કારણે શું થાય કે વિનાશની તૈયારી થાય. કદાપી સંતુષ્ટ ન થનારા કામનો આશ્રય લઈને ગર્વના મદમાં મિથ્યા પ્રતિષ્ઠામાં ડૂબેલા આસુરી લોકો મોહગ્રસ્ત થઈને હંમેશા ક્ષણ ભંગુર વસ્તુ દ્વારા પવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. તો આ 4 જે છે એ પ્રભુપાદે જે નિયમ આપ્યા છે એ 4 એટલા માટે આપ્યા છે કે આ 4 કાર્યો એવા છે કે જેનાથી આપણે આસુર બની જઈએ, કે આપણામાં આવી આસુરી ક્વોલિટીઝ, આસુરી ગુણોનું વિકાસ થાય. કે વ્યભિચાર છે, which is considered too normal, okay, nowadays કે it is too normal, but it is going to take you to the hell. આપણને જેને કહેવાય કે અસુર બનાવવાનું છે. ગેમ્બલિંગ, જુગાર. આજકાલના જમાનામાં તો જુગારને સારા નામે સ્ટોક માર્કેટ પણ કહેવામાં આવે છે, રાઈટ? એફએન્ડો કરો. શું થાય? માણસ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ હી વિલ લૂઝ સો મેની થિંગ્સ, રાઈટ? ઘણા બધા કેફે કોફી ડે નો માલિકની વાત હતી, રાઈટ? તમે જોયું હોય તો ઘણા બધાને ખબર હશે. એટ યંગ એજ હી ડીડ સ્યુસાઇડ. વાય હી ડીડ સ્યુસાઇડ? શું કામ એને આત્મહત્યા કરવી પડી? તો હી લોસ્ટ અ લોટ, રાઈટ? એના માટે એને ઘણું બધું ખોટું કર્યું, અને એને જેને કહેવાય કે ઇટ્સ અ કાઇન્ડ ઓફ ગેમ્બલિંગ. માંસાહાર કરવો એટલે બીજા જીવોની જે સ્વાભાવિક આધ્યાત્મિક વિકાસ હોય એમાં ખલેલ ઉત્પન્ન કરવો, તો એને પણ નોર્મલ ગણવામાં આવે છે. ઇટ ઇઝ ટુ કોમન નાઉઅડેઝ. શરાબ પીવો અથવા વ્યસન કરવું, તો એને તો એટલું બધું નોર્મલ કરી નાખવામાં આવ્યું છે. તો આ બધા જે છે એ ક્ષણભંગુર એટલે ટેમ્પરરી જેને કહેવાય કે એન્જોયમેન્ટ માટેના જે છે એના કારણે અપવિત્રતાનું કર્મ કરે છે. તેઓ એવો વિશ્વાસ ધરાવે છે કે ઇન્દ્રિયોની તૃપ્તિ એ જ માનવ સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે. એટલે ડુ સેન્સ એન્જોયમેન્ટ, દેટ ઇઝ ધ મેઇન રિક્વાયરમેન્ટ. એ રીતે અંતકાળ સુધી તેમને અપાર ચિંતા રહે છે. આ ભોગવું કે પેલું ભોગવું, આ કરું કે પેલું કરું, હું આવા કપડાં પહેરું કે પેલા કપડાં પહેરું, હું આવું ખાઉં કે પેલું ખાઉં, હું અહીંયા ફરવા જાઉં કે ત્યાં ફરવા જાઉં. દેર આર સો મેની ડિઝાયર્સ. અને એ બધી ચિંતાઓ જે હોય છે એ બધી ડિઝાયર જે છે એ ચિંતાઓમાં પરિવર્તિત થાય છે, અને એમાં બંધાયેલા લઈને કામ અને ક્રોધમાં ડૂબેલા રહી અંદિર તૃપ્તિ માટે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે. એટલે કેટલું પણ ધન આવે ઓછું જ લાગે. આસુરી મનુષ્ય વિચારે છે કે આજે મારી પાસે આટલું ધન છે, હું વધારે ધન મેળવીશ, હાલમાં આટલું છે, ભવિષ્યમાં એ આટલું થઈ જશે, પેલો મારો શત્રુ છે અને મેં મારી નાખ્યો છે, બીજા શત્રુઓને પણ હું મારી નાખીશ, હું બધી વસ્તુઓનો સ્વામી છું, હું ભોગતા છું, હું સિદ્ધ છું, હું શક્તિશાળી છું, હું સુખી છું, હું ધનવાન છું, અને મારી આજુબાજુ મારા કુળવાન સંબંધીઓ છે, મારા જેવો કોઈ બળવાન તથા સુખી નથી, અને સિદ્ધો અહમ બલવાન સુખી. હું યજ્ઞો કરીશ, હું દાન આપીશ અને આનંદ પામીશ. એટલે જો આટલું બધું કર્યા પછી પણ લોકો શું કરતા હોય છે? યજ્ઞ, દાન અને એ બધું કરતા હોય છે. એટલે એના કારણે એને એવું કે મને ફરીથી આનંદ મળશે. ને આવા મનુષ્યો ભગવાન કે છે મોહમાં ફસાયેલા છે. અહીંયા કંસનો ફોટો છે, હિરણ્યકશિપુનો ફોટો છે, અને રાવણનો ફોટો છે. અને આપણે એવું નહીં માનવાનું કે આ જે થઈ ગયા દૈત્યો એ પહેલા થઈ ગયા. કોઈને કોઈ કેપેસિટીમાં દૈત્ય આપણી અંદર પણ જીવતા હોય છે. આપણે નક્કી કરવાનું છે કે આપણે એને સપોર્ટ કરવો છે કે આપણે આપણા સત્વગુણોને સપોર્ટ કરવો છે. આ પ્રમાણે વિવિધ ચિંતાઓથી ઉદ્વિગ્ન થયેલા, મોહધાર બંધનમાં બંધાયેલા ઇન્દ્રિય ભોગમાં અત્યંત આસક્ત બને છે તથા નરકમાં પડે છે. મિથ્યા અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં, બીજાઓના શરીરમાં રહેલા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે અને વાસ્તવિક ધર્મની નિંદા કરતા રહે છે. જે લોકો ઈર્ષાળુ તથા ક્રૂર છે તેઓ નરાધમ છે. એમને હું વિભિન્ન આસુરી યોનિઓમાં મૂકીને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ભગવાને અહીંયા આગળ કીધો છે કે જે આવી રીતે જીવશે ને એને ભગવાન એ રીતે જીવવાની જેને કહેવાય કે વ્યવસ્થા કરી આપે છે કે ઓકે તારે અસુર બનવું છે તો એને અસુરી યોનિમાં નાખવું. જા તારે પ્રાણીઓને મારવા છે, જા તું હિંસક પ્રાણી બની જા, તું વાઘ બની જા, તું ચિત્તો બની જા, બરાબર? અને તું પ્રાણીઓને માર પછી. એટલે એની એ ટેન્ડન્સીમાં એને હેલ્પ કરે છે. ઓકે, યુ ડુ ધેટ. ઓકે, અને આવી આસુરી યોનિમાં પછી 84 લાખ યોનિમાં નિરંતર ભવસાગરમાં નાખ્યા કરે, કારણ કે હી વોન્ટેડ ધેટ અને લોર્ડ હેલ્પ્સ ટુ ડુ ધેટ. હે કુંતી પુત્ર, આવા મનુષ્ય આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. જેમને પહોંચવું જ નથી એને ભગવાન રસ્તો બતાવતા જ નથી, બરાબર? જેને એવું હોય કે આ બધી શું મગજમારીમાં પડવાનું, મારે તો મજા કરવાનું, તો ઓકે, યુ ડુ, યુ એન્જોય, અને જન્મ મૃત્યુ જરા વ્યાધિ ચક્રમાં ફર્યા કરો, નો પ્રોબ્લેમ. અને અત્યંત અધમ જીવનની ગતિ પામે. એટલે એમાં અપવર્ડ સ્પાઇરલ છે જ નહીં, ડાઉનવર્ડ સ્પાઇરલ જ છે. એટલે અંદર જાય એટલે નીચે જ જયા કરે, નીચે જ જયા કરે, ઉપર આવવાનો કોઈ ચાન્સ નથી.
ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશન આત્માનમ કામ ક્રોધસ તથા લોભસ તથા તસ્માત દેતત્રયમ ત્યજેત. એટલે કામ, ક્રોધ ને લોભ ને નરકના દ્વાર કીધા છે અને એનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે આનાથી આત્માનું પતન થાય છે. છેલ્લા લાખો વર્ષોથી સમાજનું પતન થયું રહેલું છે, પરંતુ છેલ્લા હજારો વર્ષોમાં અતિશય બેહદ રીતે આમાં વધારો થયો છે. એટલે આપણને જે સોશિયલ મીડિયા આપે છે એનાથી આપણે બચવાનું છે. હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના 3 દ્વારોથી બચી ગયો હોય છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિને પામે છે. તો સફળતા શું છે? સફળતા ભગવાન તરફ આગળ વધવામાં છે. યે શાસ્ત્ર વિધિ મુત્સૃજ્ય વર્તતે કામકારત ન સ સિદ્ધમ વાપનોતિ ન સુખમ ન પરામ ગતિમ. જો આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન નહીં સમજીએ તો શું થશે? ભગવાન અહીંયા ચેતવણી આપે છે. ઘણા બધા અધ્યાયમાં સ્ટાર્ટિંગમાં જ કહી દે છે ભગવાન કે આ અધ્યાય વાંચશો ને તો આ લાભ થશે. એટલે ફલશ્રુતિ જે કહેવાય ને, કે દાખલા તરીકે પદ્મ પુરાણમાં ભગવદ્ ગીતાના 18 અલગ અલગ જે અધ્યાય છે, દરેક અધ્યાયનું ફળ આપેલું છે, ફલશ્રુતિ એ આપેલી છે. પણ અમુક અધ્યાયમાં તો આપણે જોયું ભગવાન સ્ટાર્ટિંગમાં જ કહી દે છે કે હું તને અત્યંત ગુહ્ય જ્ઞાન આપું છું. આ જ્ઞાન આપવા જાણવાથી ઘણા ઋષિ મુનિઓ છે પરમ પદને પામ્યા છે. એટલે એક શ્લોકમાં કે એક વાક્યમાં ભગવાને ફળ આપી દીધું. પણ અહીંયા આગળ ભગવાન ચેતવણી આપે છે કે આ જ્ઞાન જો આપણે નહીં સમજીએ તો શું થશે. જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે, કે ગમે તેમ જીવો ચાલે યાર, એમાં શું છે, આપણું જીવન છે, આપણે જેમ જીવવું એમ જીવો. તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. એટલે આ 4 આપણે કરીશું કે ગમે તેમ વ્યભિચાર કરો, ગમે તેમ જુગાર રમો, ગમે તેમ વ્યસન કરો અને ગમે તેમ માંસાહાર કરો. અગર આપણે આ રીતનું વર્તન કરીશું તો આપણને નથી સુખ મળવાનું, નથી સિદ્ધિ મળવાની કે નથી પરમ ગતિ મળવાની. તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય વ્યવસ્થિતો જ્ઞાત્વા શાસ્ત્ર વિધાનોક્તમ કર્મ કર્તુમ વિહારહસી. આ કયો ફોટો છે? કોણ કહેશે? આ અધ્યાયનો છેલ્લો શ્લોક અને છેલ્લો પ્રશ્ન. હરે કૃષ્ણ. જે બી પહેલો હાથ ઊંચો કરે એને આપી દો મોકો. માતાજી હરે કૃષ્ણ. યસ કેવું પ્રભુ? ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન બલરામ એમના ગુરુ સાથે એમનો સાંદીપની મહર્ષિ સાંદીપનીના ચરણોમાં શિક્ષા લઈ રહ્યા છે. યસ, થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. યસ. સો ભગવાન પોતે પણ આવ્યા ને ત્યારે પણ ભગવાન કહે છે કે એમને તો કશું જ્ઞાન લેવાની જરૂર નથી, બરાબર, છતાં પણ એ સાંદીપની ઋષિને ગુરુ બનાવે છે. કારણ કે ગુરુ બનાવવા બહુ જરૂરી છે આપણા જીવનમાં. એ ભગવાન દર્શાવવા માટે કે હું ખોટો દાખલો ના બેસાડું. ભગવાને કીધું ને કે જેમ જેમ જે મહાન જનો જે કામ કરશે બાકી બધા કરશે. એટલે એમને ખબર હતી મારા જીવનમાંથી કોઈ દાખલો લેશે. એટલે ભગવાન સાંદીપની ઋષિ માટે પાસે ગયા. અને શાસ્ત્ર એટલે આ ભગવદ્ ગીતા કે જે કંઈ પણ કહો, જે શાસ્ત્ર એને આપણે સમજવું જરૂરી છે. ભગવાન કહે છે એ સમજવાથી શું ખબર પડશે આપણું શું કર્તવ્ય છે ને શું કર્તવ્ય નથી. વોટ ઇઝ અવર ડ્યુટી એન્ડ વોટ ઇઝ નોટ ડ્યુટી, એ આપણને ખબર પડે. અને આ નિયમો અને નિયંત્રણોને જાણીને આપણે એવી રીતે કામ કરીએ કે આપણી સ્ટેપ બાય સ્ટેપ ઉન્નતિ થાય, પ્રગતિ થાય. તો એ રીતે કાર્ય કરવું જોઈએ. અને આપણે પણ એવું આમાંથી બોધ લેવો જોઈએ કે આપણે પણ સાચા ગુરુને શોધવા જોઈએ અને ગુરુ બનાવવા માટે જે કંઈ પણ કરવું પડે એ કરવું જોઈએ. અને આપણે જે છે એમની પાસેથી જ્ઞાન લઈ અને આપણે ક્રમે ક્રમે ઉન્નતિ પામવાનો પ્રયત્ન કરવો જોઈએ. સો વિથ ધેટ વી complete this chapter. I think yes, it is over. Okay, thank you very much.